Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram. Okay, we are live. મારો વોઇસ ઓડિબલ છે અને યસ પ્રભુજી, પિક્ચર હા પ્રભુજી, યસ પ્રભુજી. ઓકે, થેન્ક યુ. આપ હા સૌને પ્રભુ. જોડાવા માટે ખૂબ ખૂબ હું આભારી છું. ભગવદ્ ગીતા 18 દિવસમાં સમજોના વિશ્વવ્યાપી કોર્સમાં અમારા બધાનું ખૂબ હૃદયપૂર્વક સ્વાગત કરું છું. આ એક છે. પ્રભુ મ્યુટ ઓલ કરશો? યસ, સો દેટ મિનિમમ ડિસ્ટર્બન્સ આવે. ઓકે, થેન્ક યુ. સો યસ, સો ઘણા બધા જે છે પાર્ટિસિપન્ટ્સ નવા છે અને ઘણા બધા રિપીટ પણ છે. તો એ બધાનું સ્વાગત કરતા મારા હૃદયમાં એક ખૂબ જ ઉમળકો છે. 23મી બેચ છે યાર, જેવી રીતે તમને ખ્યાલ છે 23મી બેચ છે અને લગભગ 6 લાખ લોકોને અત્યાર સુધી આ ભગવદ્ ગીતા 18 દિવસમાં સમજો ના કોર્સમાં લાભાન્વિત કરવામાં આવ્યા છે. અને મને ખાતરી છે કે આપને પણ આપના જીવનનું જે આ નિર્ણય છે કે આ કોર્સ કરવો છે, તો એ નિર્ણય તમને સાચો પડે એવું તમને જરૂર લાગશે. ભગવદ્ ગીતા ને સિસ્ટમેટિકલી સાયન્ટિફિકલી સમજવાથી આપણા જીવનમાં આવતા ઘણા બધા પ્રશ્નો જે છે એનો આપણને બહુ સરસ રીતે હલ, ઉપાય અથવા એક નવો દ્રષ્ટિકોણ મળે છે. તો આપણે બધા જરૂર એનું પાન કરીશું. શરૂઆત કરવા માટે એક વિનંતી છે બધાને કે ચેટબોક્સમાં જો તમે લખી શકો કે તમે કયા લોકેશનથી, કયા ગામથી, કયા શહેરથી અહીંયા કનેક્ટ થયા છો, તો ક્વિકલી અમને આઈડિયા આવે કે ક્યાંથી આવ્યા છે. તો પ્લીઝ ચેટબોક્સમાં લખજો કે તમે ક્યાંથી બિલોંગ કરો છો. દાખલા તરીકે હું લખું કે ધર્મેશ રાવલ, બરોડા, ધર્મેશ્વરા કૃષ્ણદાસ, વડોદરા, લાઈક ધેટ, સો દેટ વી કમ ટુ નો કે બધા ક્યાંથી કોણ આવેલું છે, રાઈટ. બીજી વાત, આજે પહેલો દિવસ છે અને ગઈકાલે રામનવમી હતી, બરાબર. અને બહુ જ સરસ જેને કહેવાય શરૂઆત ગણી શકાય કે રામનવમી જેવા પવિત્ર દિવસ પછી આપણે આ ભગવદ્ ગીતાનું પાન કરી રહ્યા છીએ, બરાબર. સો યસ, બધાના જવાબ આવવાના ચાલુ થઈ ગયા છે. બહુ ફટાફટ આવે છે પણ સ્ટીલ આપણે વાંચવાનો પ્રયત્ન કરીશું. મનદીપ પ્રભુ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હા, તમે વાંચી શકો છો? એકદમ ફટાફટ આવે પ્રભુજી. ઠીક છે, લેટ મી સ્ટાર્ટ. ફટાફટ આવે. ઓકે, લેટ મી સ્ટાર્ટ. મારો વોઇસ નથી આવતો એવું ઘણા બધા કહે છે, પણ મનદીપ પ્રભુ ક્લિયર છે, ક્લિયર છે ને? અમે એમને મેસેજ લખ્યો, જેમને નો વોઇસ આવતો જ્યારે રિક્વેસ્ટ કરી દે લોકો બધાને કે રીજોઈન કરો મીટિંગ, કદાચ નેટવર્કનો પ્રોબ્લેમ હોઈ શકે. ઓકે. સો વી હેવ રાજેશજી ફ્રોમ વડોદરા, મનીષજી ફ્રોમ વડોદરા, કૃષ્ણાજી ફ્રોમ અમદાવાદ, ઉર્વશીજી ફ્રોમ જુનાગઢ, તુમિત જાખરિયાજી મુંબઈથી, ધ્રુવિકજી સુરતથી, તૃપ્તિ નંદાજી મુંબઈથી, લલિત કુમાર વેદ પ્રભુ, હરે કૃષ્ણ પ્રભુ, રાજકોટથી. વેલકમ પ્રભુ, ખૂબ આનંદ થાય છે ફરીથી તમારી સાથે જોડાવામાં. હાર્દિક હીરપરાજી આંધ્રપ્રદેશથી, હરિબોલ. તો આંધ્રપ્રદેશમાં જ્યાં વસે રવિ ત્યાં વસે ગુજરાતી, હે, તો આંધ્રપ્રદેશથી બોલે છે. નવસારીથી સંજય બાગલેજી, વેલકમ છે પ્રભુ તમારું. રાજેન્દ્ર પટેલજી અમદાવાદથી, પ્રવીણસિંહ ચંપાવતજી નાના ચિલોડા અમદાવાદથી, મનોજ ચૌહાણજી સતલાસણા ડિસ્ટ્રિક્ટ મહેસાણાથી, યાજ્ઞિક યોગાનંદી કુતિયાણા ડિસ્ટ્રિક્ટ પોરબંદર. હા, પોરબંદર ગાંધી બાપુનું ગામ છે ભાઈ, સરસ. ધ્રુવિક નાસિક સુરત, ધ્રુવિકજી નાસિક સુરતથી છે. કૃષાંક ટેલરજી સુરત ગુજરાતથી, ઉર્વશીજી જુનાગઢથી છે. હેમાંગ કાપડિયાજી રાજકોટથી છે.
આનંદ અડિયાજી ધાંગધ્રાથી છે, અને જોય દેસાઈજી અમદાવાદથી છે, સુહાંગી પટેલજી કેનેડા, ખુશાલી પીજી ઉનાથી, ખુશ્બુ ચાવલાજી અમદાવાદથી, એકતાજી વડોદરાથી, કૃષ્ણાજી ગોંડલથી, લવ બારોટજી અમદાવાદથી, અને અનુરાધાજી રાઠોડ સાબરકાંઠાથી, દિનલ પટેલજી માંડવીથી, બંસી વેકરિયાજી રાજકોટથી, સ્નેહલ જોશીજી વડોદરાથી, મનીષા પટેલજી બરોડાથી, નેહાજી રાજપૂત યુએસએથી, ચિરાગ રાણાજી લખ્યું નથી ક્યાંથી છે, ઓકે વેલકમ ચિરાગજી, અમદાવાદથી, ઓકે નેક્સ્ટ આવે છે હર્ષદા પરમારજી મુંબઈ ગોરેગાંવ વેસ્ટ, દર્શિલજી અમદાવાદથી, દેવેન્દ્ર કુમાર સુરેન્દ્રનગરથી, પ્રતિમાબેન રાયપુરથી, કૃષ્ણાજી ગાંધીનગરથી, શૈલેષ શેઠજી અમદાવાદથી, વિજાપુર મહેસાણાથી જયદીપ જોશી, સ્ટીલ ઓન ધ વે ફ્રોમ હોમ, ઓકે પાર્થ ભૂતવાલા સુરતથી, જાનકીજી હરે કૃષ્ણ જાનકીજી વેલકમ, ચિંતન સોનીજી અમદાવાદથી, રાકેશજી, જાનકીજી અમદાવાદથી, ઓકે ધ્રુપતિ સોરઠિયા રાજકોટથી, રાકેશ મકવાણા અમદાવાદથી, ઓકે ચિંતન સોની, ઓકે સતીશજી અમદાવાદથી, અને ઓકે પ્રભુ હજી ઘણા બધા લોકો કહે છે વોઇસ ક્લિયર નથી, હે ને, તો પ્લીઝ આઈ હોપ કે એમનો પ્રોબ્લેમ હશે ત્યાં નેટવર્ક ઇન્ટરનેટનો પ્રોબ્લેમ હશે, ક્લિયર છે. ઓકે રૂચાજી વડોદરાથી, વેદાંતજી મુંબઈથી, વેદાંત નંદાજી, અમિતા મોદીજી, ઓકે બાલા શાહ બેલાસા કઠલાલથી, જાનકીજી બરોડાથી, ઓકે અમિતા મોદી વડોદરાથી, દીપક સથવારાજી અમદાવાદથી, સચિન પટેલજી આણંદથી, આઈ હોપ વી હેવ કમ્પ્લીટેડ, તન્મયજી વડોદરાથી, મુકેશભાઈ વ્યારા તાપીથી, પિંકી અર્તવાનીજી અમદાવાદથી, તન્મયજી અમદાવાદ, કિંજલજી અમદાવાદથી, જલ્પાજી હૈદરાબાદથી, હર્નિશા પટેલ બરોડાથી, વિશાલ પટેલ, રિદ્ધિ ઝવેરી મુંબઈથી, વિશાલ પટેલ અમદાવાદથી, ધ્રુવિકજી, ઓકે અજય પાલજી કેનેડાથી, જામનગરથી, પાર્થ દવે, હરિબોલ પાર્થ પ્રભુ વેલકમ, જયાબેન જાની અને જ્યોતિ કુમાર જાની, ઓકે વોઇસ ઇઝ વેરી ક્લિયર, અંકલેશ્વરથી અલ્પાજી અને અમરીશ પટેલ, તારાપુરથી અમરીશ પટેલ પ્રભુ વેલકમ. ચાલો સરસ, આ વખતે એચીવ થઈ શક્યું કે આપણે બધાના નામ વાંચી શક્યા, અધરવાઇઝ થોડો હંમેશા દિક્કત રહેતી હતી. હવે શોભા માતાજી હરે કૃષ્ણ વેલકમ અમરેલીથી, તમને કેમ રહી ગયો? સો બહુ સરસ, 18 દિવસના આપણા અધ્યાય, ગીતાના અધ્યાય અને એના પારાયણમાં એને સમજવાના આપણા જે આ પ્રયાસમાં હું આપ સૌનો સેવક, આઈ વિલ ટ્રાય માય બેસ્ટ ફ્રોમ બેસ્ટ ઓફ માય એબિલિટી ટુ સર્વ યુ અને એક્સપ્લેન યુ ઇન સાયન્ટિફિકલી એન્ડ સિસ્ટમેટિકલી વે, સો દેટ આપણે આ જે જ્ઞાન છે એને બને એટલું વધારે જીવનમાં ઉતારી શકીએ, પ્રેક્ટિકલ વ્યવહારમાં ઉતારી શકીએ. એક નાનું પ્રેઝન્ટેશન છે, પ્રેઝન્ટેશનમાં બેઝિકલી આપણે 18 દિવસ સુધી સાથે રહેવાના છીએ, બરાબર, અને આપણા જીવનનો મહત્વનો 1 કલાક આપણે ઇન્વેસ્ટ કરવાના છીએ. તો આ કોર્સ જે છે એ કેવી રીતે આપણે સિસ્ટમેટિકલી સમજી શકીએ એના મહત્વના મુદ્દા છે. પ્રભુ તમે હવે પ્રેઝન્ટેશન શેર કરી શકો છો. સો એ જે મહત્વના મુદ્દા છે એ આપણે લઈશું. આજે સ્પેશિયલ આખો દિવસ આપણે, આજનો દિવસ જે છે એનો ફૂલ 1 અવર આપણે આનામાં ઇન્વેસ્ટ કર્યો છે કે આપણે સમજીએ વોટ ઇટ ઇઝ, શું છે, કે આપણે આને કેવી રીતે આ કોર્સનો સારામાં સારો લાભ ઉઠાવી શકીએ. એટલે સિસ્ટમ સમજવી જરૂરી છે, બરાબર ને. આપણા ઘરે કોઈ બહુ મસ્ત મજાનું વ્હીકલ આવી ગયું હોય, રાઈટ, નવું લેટેસ્ટ સમજો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ વાળી ગાડી આવી ગઈ હોય, તો એ ગાડીને કેવી રીતે ઓપરેટ કરવી એનું મેન્યુઅલ આપણે સમજી લઈએ, એનો ડેમો જોઈ લઈએ, તો ધેન ઇટ ઇઝ વેરી ઇઝી ટુ યુઝ ઇટ અને એન્જોય ઇટ, બરાબર ને. તો એવી રીતે આ જે 18 દિવસનો કોર્સ છે એમાં અનુભવે આ 23મી બેચ છે, દર મહિનાના સોમવારે આપણે બેચ નવી ચાલુ થાય, તો એમાં દર વખતે અમે કંઈકનું કંઈક સિસ્ટમ કેવી રીતે ઇમ્પ્રૂવ કરવી, હાઉ ટુ બેટર સર્વ ધ પીપલ, કારણ કે બધાએ પોતપોતાના બિઝી જીવનમાંથી સમય કાઢીને આવતા હોય, તો એને વધારે કેવી રીતે સારી રીતે સર્વ કરી શકાય, એવા નવા નવા આઈડિયાઝ મળે, દર વખતે થોડું થોડું ઇમ્પ્રૂવ કરતા રહીએ. એટલે તમને આજે જો સિસ્ટમ ખબર પડી જાય ને, તો તમે સિસ્ટમેટિકલી એનો યુઝ કરવા માટે તમને પ્રેરણા મળે. સો યસ પ્રભુ, નેક્સ્ટ. તો એવા જે પોઈન્ટ્સ છે એ પોઈન્ટ્સ આપણે આમાં રાખ્યા છે. ટોટલ 12 પોઈન્ટ છે. આ 12 પોઈન્ટ અત્યંત મહત્વના છે, અત્યંત મહત્વના.
કારણ કે તમે જુઓ, આપણે સામાન્ય નોલેજ જેવા લેવા જઈએ છીએ, સમજો આપણે કોઈ કોલેજમાં એડમિશન લઈએ, બરાબર, તો કોલેજમાં બી આપણી જોડે ક્લેરિટી હોય કે હું કોમર્સમાં, સાયન્સમાં, આર્ટ્સમાં શેમાં લઉં છું, એન્જિનિયરિંગ, મેડિકલ, અને એમાં પણ મારે શું શું કવર કરવાનું છે, એવરીથિંગ ઇઝ ક્લિયર, બરાબર. ફર્સ્ટ ડે હોય તમારા સમજો ફર્સ્ટ યરનો કોલેજના, તો તમને બધા સબ્જેક્ટ ક્લિયર હોય કે કયા કયા સબ્જેક્ટ મારા સિલેબસમાં આવશે, રાઈટ. આઈ એમ ફ્રોમ એન્જિનિયરિંગ બેકગ્રાઉન્ડ, સો આઈ ન્યુ કે એન્જિનિયરિંગ, મિકેનિક્સ, સ્ટ્રેન્થ ઓફ મટીરિયલ, ઓલ ધીસ સબ્જેક્ટ્સ ફર્સ્ટ યર શું શું આવશે બધું જ ક્લિયર હોય. મેથ્સ આવે, હ્યુમાનિટીઝ આવે, ઓલ ધીસ. તો એવી રીતે આપણને શું આ કોર્સમાં કરવાનું જરૂરી છે, કેવી રીતે કરવાનું છે, ટેકનિકલ શું શું છે, નોન ટેકનિકલ શું શું છે, તમને પોતાને ક્યાં ક્યાં એપ્રોચ કરી શકો, કેવી રીતે તમે તમારું જે આ જે એન્ડેવર છે એને સક્સેસફુલ કરી શકો, એ બધું આમાં આવે. તો પહેલો છે કોર્સનો ઇન્ટ્રોડક્શન. કોર્સ શું છે? મને ઘણા બધા લોકોના મેસેજ પણ આવેલા અને ફોન પણ આવેલા, અને મેં એમને કીધું કે આ સસ્પેન્સ થોડું જાળવી રાખો તો સારું. 8 વાગ્યા સુધી, 8 વાગે આપણે સસ્પેન્સ ઓપન કરશું કે શું કોર્સ છે, કેવી રીતે છે, અને તમે પ્રશ્નો પૂછશો. યુ કેન બોમ્બાર્ડ, યુ નો, કે આમ છે, તેમ છે, બોલો આમનું શું છે, તેનું શું છે, અને પછી આપણે એનો રિઝોલ્વ કરશું. તો યસ પ્રભુ, નેક્સ્ટ પહેલો પોઈન્ટ છે કે કોર્સ શું છે, કોર્સનું ઇન્ટ્રોડક્શન. ઓકે, તો કોર્સનું ઇન્ટ્રોડક્શન આપતા પહેલા એક પ્રશ્ન છે. મેં પહેલો પ્રશ્ન પૂછ્યો, તો તમને બધાને શું પ્રશ્ન પૂછ્યો? તમે ક્યાંથી આવો છો એ તમે ચેટ બોક્સમાં લખો, બરાબર ને? હા, તો હવે બીજો પ્રશ્ન છે. ઓકે, મેં પૂછ્યા પછી બી ઘણા લોકો આવ્યા છે. હેતલજી વલસાડથી, દીપ્તિ પંડ્યાજી, હરે કૃષ્ણ, વેલકમ માતાજી. જસદણથી, નીતિન પરમારજી મુંબઈથી, ઓકે વેલકમ. પંકજા પ્રાંજલ રાવલ ઊંઝાથી, અને રશ્મિજી બરોડાથી, વેલકમ રશ્મિજી. સો વલસાડથી બિંદુજી. તો આ પ્રશ્ન છે, ભગવદ્ ગીતા વિશે એટલું વિશેષ શું છે? વોટ ઇઝ સ્પેશિયલ અબાઉટ ભગવદ્ ગીતા? આ પ્રશ્નનો જવાબ તમારે છે ચેટબોક્સમાં લખવાનો છે, બરાબર. વોટ ઇઝ સ્પેશિયલ અબાઉટ ભગવદ્ ગીતા? આપણે એવું ના કહીએ કે દરેક જગ્યાની, એટલે કે લાઈક કહો કે વડોદરાનું સ્પેશિયલ શું છે, સ્પેશિયલ મીઠાઈ શું છે, તો એમ કે મીઠાઈ અથવા તો વાનગી, તો કે લીલો ચેવડો, રાઈટ. એવી રીતે તો ભગવદ્ ગીતાનું સ્પેશિયલ શું છે? ચલો ચેટબોક્સમાં જવાબ લખી શકો છો તમે ક્વિકલી. મીનવાઇલ હું જે બી અમારા પાર્ટિસિપન્ટ્સ આવ્યા છે એમને હું કો હોસ્ટ બનાવી દઉં, સો દેટ દે કેન હેલ્પ મી. દીપ્તિ પંડ્યા માતાજી કો હોસ્ટ, પછી અમરીશ પંડ્યા, નહીં, બીજું કોણ છે? મનદીપ પ્રભુ, જેમને કો હોસ્ટ બનાવવાના છે આપણે? પાર્થ પ્રભુ છે ને પ્રભુજી? પાર્થ પ્રભુ, હરી બોલ. પાર્થ પ્રભુ, યસ, પાર્થ પ્રભુ ઇઝ કો હોસ્ટ. પછી બોલો બોલો. આપણે લલિત કુમાર વેદ પ્રભુ, આરતી માતાજી, હરે કૃષ્ણ. આરતી માતાજી વિલ બી કો હોસ્ટ ટુડે. કારણ કે વેલકમ, હરે કૃષ્ણ. તમારે આમાં ગઈ વખતની જેમ આપણે બ્રેકઆઉટ રૂમ્સમાં વી હેવ ટુ સર્વ, યુ નો. તો આઈ હોપ પ્રભુ તમે કો હોસ્ટ બનાવી શકો છો, મનદીપ પ્રભુ, કે યુ કાન્ટ? ના, આવો પ્રભુજી, તમે હોસ્ટ છો ને એટલે. ઓકે ઓકે, તો મને કહેજો બીજા જે બી હોય નામ, હું કો હોસ્ટ બનાવીશ. મીનવાઇલ આપણે ચેટબોક્સમાં હું જોઈ લઉં. ધેર આર 28 આન્સર્સ. હરી બોલ, વેરી ગ્રેટ રિસ્પોન્સ, અને સો એન્થુઝાઇસ્ટિક ટીમ ને અત્યાર સુધીની મને એવું લાગે છે કે મોસ્ટ ફાસ્ટ રિસ્પોન્સ કરતી આપણી બેચ છે. સો વેરી નાઇસ. લેટ મી સ્ટાર્ટ ફ્રોમ ઓકે. હા, સ્નેહલ જોશી કહે છે વે ઓફ લાઈફ, હાઉ ટુ લીવ અ લાઈફ. વાવ, વન્ડરફુલ. તો મે આઈ રિક્વેસ્ટ અમિતાજી, કેન યુ પ્લીઝ નોટ ઓલ ધ ઇમ્પોર્ટન્ટ આન્સર્સ? અમિતાજી, હરે કૃષ્ણ પ્રભુ. હા, પ્લીઝ તમારા નોટબુકમાં પ્લીઝ ટેક અ નોટ, ઓર આઈપેડ હોય તો આઈપેડમાં યુ કેન નોટ. સો હા, ભગવદ્ ગીતા શું શીખવાડે છે? સ્નેહલ જોશી કહે છે વે ઓફ લાઈફ, હાઉ ટુ લીવ અ લાઈફ. સો દેટ્સ અ વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. ઓકે, જાનકી ભાવેશજી, એમનો પોઈન્ટ છે લાઈફનું મેન્યુઅલ છે. હા, યસ, આપણા જીવનનું મેન્યુઅલ છે, જેવી રીતે મોબાઈલનું મેન્યુઅલ આવે. યસ જાનકીજી, આ બી લખજો. દેન થર્ડ છે મનીષજી, લખે છે પર્પસ ઓફ લાઈફ એન્ડ વે ઓફ લાઈફ. દેટ વી હેવ ઓલરેડી સ્નેહલજીએ કીધું છે, પણ યસ, તમારો પોઈન્ટ વેરી વેલ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. પર્પસ, આપણા જીવનનો શું મિનિંગ છે અને કેવી રીતે જીવવી જોઈએ જીવન, બરાબર. પછી પ્રવીણસિંહ ચંપાવતજી કહે છે હેલ્પ્સ ટુ લીવ બેટર. યસ, બેટર લાઈફ. હા, કોને કોને સારું જીવન નથી જીવવું હતું? બધાને સારું જીવન જીવવું હોય. બપોરે ગરમી પડે છે અત્યારે ઉનાળામાં,
તો જે બી આપણા મોહલ્લામાં, શેરીમાં, સોસાયટીમાં જે બી જાનવર હોય, કૂતરા હોય, તો સરસ ગાડીની નીચે અને ઝાડની નીચે સરસ જગ્યા શોધી લે. એવરીબડી વોન્ટ્સ બેટર લાઈફ. સો યસ, ઇમ્પોર્ટન્ટ હેલ્પ્સ ટુ લીવ બેટર લાઈફ મેન્યુઅલ, કર્મ સાથેનું જીવન. હા, શૈલેષભાઈ શેઠ કહે છે. ઓકે, ગુડ. યસ, રાકેશ મકવાનાજી કહે છે લાઈફ મેન્યુઅલ. ઓકે, એકતા મોદીજી કહે છે હેન્ડ હોલ્ડિંગ ગાઈડ. યસ, દેટ ઇઝ ઓલ્સો વેરી ઇમ્પોર્ટન્ટ. જીવનમાં સપોર્ટની બધાને જરૂર હોય. આપણે કેમ બધા આપણા પોતપોતાના કુટુંબમાં રહીએ છીએ, આપણા સમાજમાં રહીએ છીએ, આપણે કેમ છૂટા છવાયા નથી? કારણ કે આપણને ગાઈડની જરૂર છે. અને ભગવદ્ ગીતા જે છે એ આપણા, હરે કૃષ્ણ, મંદિર પ્રભુ અને પ્રાર્થ પ્રભુ પ્લીઝ મ્યુટ કરી દો જેનું અનમ્યુટ થયું હોય. તો હેન્ડ હોલ્ડિંગ જે છે એ કરી શકે છે. પછી દેવેન્દ્ર અબાસનાજી કહે છે હિન્દુ ધર્મ જ્ઞાન. હરિ બોલ. આપણા ધર્મનું જ્ઞાન આપે છે. બરાબર, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એ 4 પુરુષાર્થ છે. તો એમાં ધર્મનું આપણને જ્ઞાન આપે છે. ઓકે, રોહિત સોનીજી કહે છે ઇટ ઇઝ સે હાઉ ટુ લીવ ઇન બેટર વે. યસ, બરાબર. પ્રાંજલ રાવલજી કહે છે ઇટ ઇઝ સેડ એવરી પેજ હેઝ સોલ્યુશન ફોર કરંટ પ્રોબ્લેમ લાઈફ. હરી બોલ. અત્યારના બહુ બધા પ્રોબ્લેમ્સ છે. બરાબર ને, આપણા બધા પ્રોબ્લેમનું એમાં મિનિંગ છે. તમે બધા બહુ જ નોલેજેબલ માણસો છો. whoever has replied, I feel really appreciated અને રિસ્પેક્ટ ઇઝ ધેર કે તમે આ બધું બેકગ્રાઉન્ડ સાથે આવો છો. અને ખરેખર પહેલું પગલું આપણે જોઈશું આગળ. અદો શ્રદ્ધા અને આ જે નોલેજ છે દેટ ઇઝ અવર, આપણી મૂડી છે. બરાબર ને, અને એના બેઝ પર તમે આવા કોર્સમાં રજીસ્ટર કરાવો, અધરવાઇઝ નોટ પોસિબલ. હા, અમીષા પંડ્યાજી કહે છે કર્મ. હા, કર્મ વિશે જાણવા મળશે. ચોક્કસ, બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. અમિતાજી નોટ કરો છો ને તમે? સો હાર્દિક હીરપરાજી, સેડ બાય પ્રભુ શ્રી કૃષ્ણ. હા, સેડ બાય પ્રભુ શ્રી કૃષ્ણ, કૃષ્ણજીએ કીધી છે. હીરપરાજી, સરસ. આનંદ અધિયાજી કહે છે ડાયરેક્ટલી સ્પોકન બાય લોર્ડ કૃષ્ણ. બરાબર છે. રશ્મિ દેસાઈ સુપ્રીમ ભગવાનના મુખેથી કહેવાયેલી છે. જીવનનો સાર છે, તન્મયજી કહે છે. વાહ. દિવ્ય પટેલ, સાઉદી અરેબિયા. હા, વેલકમ દિવ્ય પટેલજી. જયદીપ જોશીજી કહે છે ટીચીઝ હ્યુમાનિટી રિયલ સેક્યુલર મીનિંગ. હા, જયદીપ જોશી. વાવ. જયદીપ જોશીને જરા અનમ્યુટ કરજો હા તમે, મનદીપ પ્રભુ, કે એમના મોએથી આપણે સાંભળીએ કે આનું શું મિનિંગ છે. બહુ સરસ. હા, મીનવાઇલ બીજાના હું લઉં છું. કૃષાંકજી કહે છે જીવન જીવવાનો સાર છે ભગવદ્ ગીતા. બધા સવાલના જવાબ છે ભગવદ્ ગીતા. રાજશ્રી કહે છે. અલ્પાજી કહે છે જિંદગી જીવવાનો સાર, હાઉ ટુ લીવ ઇન બેટર વે, અબાઉટ કર્મ. અને સતીશજીએ તો કંઈક અર્જુન અને કૃષ્ણનું ચર્ચા જ અંદર મેન્શન કરી છે. ઓકે, ગ્રેટ. ઇમિડિયેટલી આઈ મે નોટ ગો. સુમિત પારેખ, હાઉ ટુ યુઝ ભગવદ ગીતા લેસન ઇન રિયલ ડે ટુ ડે લાઈફ. આપણે જોશું ને, આપણે જોશું સુમિતજી. ઓકે, નીતિન પરમારજી કહે છે ટીચીસ અસ હાઉ ટુ લીવ લાઈફ. ભગવદ ગીતા ઇઝ મોસ્ટ ઇનએવિટેબલ ગ્રંથ ઓફ હિન્દુઇઝમ. ઓકે, નિલેશ પંડ્યાજી જીવથી શિવ તરફ લઈ જાય છે. ઉર્વશી પટેલજી, ઓકે, કર્મ કેવા કરવા અને જીવન કેવું જીવવું જોઈએ સરળતાથી. ઓકે, હર્ષદાજી, જયેન્દ્રજી, કૃષ્ણ ભગવાનને સમર્પિત થવું. જયેન્દ્ર પંચાલજી વેલકમ. મનોજ ચૌહાણ, મહાપુરુષ પ્રભુ શ્રી કૃષ્ણ પાંડુ અર્જુનને કહેલી ગીતા, બિગ મોટિવેશન. ઓકે, ધર્મ જ્ઞાન ઇન ભગવદ ગીતા દેર ઇઝ અ સોલ્યુશન. ભગવાન એ અર્જુનને કહેલી દરેક પ્રશ્નનો સોલ્યુશન. હું મેઇન જવાબ લઉં છું. મેઇન હિન્દુ ધર્મ, સોલ્યુશન ફોર પ્રોબ્લેમ્સ ઓફ લાઈફ, આર્ટ ઓફ લિવિંગ. લવ બારોટ કે છે જ્ઞાન. જયાબેન જાની કહે છે જીવન જીવવાનો માર્ગ, જીવનનું મહત્વ સમજી. ઓકે, પ્રભુ કૃષ્ણનો સંદેશ, ઇટ શોઝ વે ટુ મોક્ષ. ખુશ્બુ ચાવલાજી, ઓકે, that's good point. લખજો અમિતાજી, ઇટ શોઝ ધ વે ટુ મોક્ષ. જે અલગ અલગ પોઈન્ટ છે અને ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે આપણે લખીએ છીએ. લાઈફ એવરી પ્રોબ્લેમ સોલ્યુશન, ઇટ ગિવ્સ પીસ ઓફ માઇન્ડ. પીસ ઓફ માઇન્ડ, સચિન પટેલ, પ્લીઝ રાઇટ વિથ ધ નેમ. So it is important. Bhagavad Gita is only problem solver in today life. Only problem solver. Jitendra Ramoliaji. Wow. Very good. જીવન જીવન અર્જુનને કૃષ્ણ ભગવાનની જરૂર હતી એમ આપણે પણ આપણા જીવનમાં એક સારથીની જરૂર છે. સચિન રાઠોડજી, વાહ વાહ વાહ, વંદન છે. જીવનનું ધ્યેય સમજે છે. ઓકે, દુઃખનો સાથ છે ગીતાજી. ડોક્ટર મીરા ચુડાસમાજી, વાહ, દુઃખનો સાર છે ગીતાજી ભાઈ, એ લખજો. સોલ્યુશન ફોર ઓલ સિચ્યુએશન, એવરીથિંગ હેપન્સ ફોર ગુડ કોઝ, ફોર અ કોઝ ઓર ગુડ રીઝન. મનીષજી, ઓકે, દેટ ઇઝ ઓલ્સો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, પ્લીઝ રાઇટ. ભગવદ ગીતા ઓલ કાઇન્ડ ઓફ સોલ્યુશન. અર્જુનને કૃષ્ણ ભગવાનની જરૂર હતી.
Okay, Bhagavad Jivan Jiva Sitteja is showing different ways to reach ultimate God. Okay, Hardik Irpara and Trupti Nanda. Fine, we have finished all. I am actually, this is very important to know કે તમારા બધાનો શું વિચાર છે, બરાબર? હા, 2 participants have raised the hands. So who are they? Prabhu Ruchaji and Praveen Asarji. So any point, please type, or otherwise, you can unmute if required, Prabhu. Mandi Prabhu. Okay. So we can go to next slide otherwise. So બધાના ઇનપુટ જાણી લીધા. હવે આપણે જોઈએ what it is. હા, અનમ્યુટ કર્યા છે કોઈને? નહીં ને? નહીં પ્રભુજી. Okay, who is unmuted? Let me see. So many hand raised. So couple of people we can take, no more, not more. 1, 2. Yes, બોલો બોલો. ભગવદ ગીતાની વિશેષતા કોણ બોલે છે? રૂચાજી બોલો. It's a roadmap for life. Roadmap for life. Yes, yes. Very nice. Very nice. Perfect. Yes. Praveen Asarji. Thank you, Ruchaji. We will take 2 only, કારણ કે we have to go forward. ને? એટલે only 2 we will take. Praveen Asarji નું તો anyway mic જ નથી. I think તમારે પેલો ઓપ્શન ચેક કરવાનો બાકી છે. Meanwhile you can take Manojji. Just. हेलो सर. हाँ, मनोज जी बोलो. सर, फर्स्ट ऑफ ऑल तो आप सबको मैं धन्यवाद देना चाहूंगा कि इस तरह से ये जो भगवत गीता का ज्ञान आप दुनिया को समझा रहे हैं, बहुत अच्छा काम है सर. मनोज दूसरी जी मनोज जी, you understand Gujarati? જી સર, હા હું સમજુ છું સાહેબ. સોરી, ગુજરાતી લેક્ચર જ છે. સોરી. સર, આપનો ધન્યવાદ કરવા માંગુ છું ને, ખૂબ સારું કામ કરો છો સર. અને ભગવદ ગીતા તો મારી લાઈફમાં મેં મારા ખ્યાલથી 20 થી 25 વાર વાંચેલી આવી છે. અને એના જીવનથી થતા ફાયદા અને જે લાઈફની અંદર ચેન્જીસ આવે છે ને, મેં મારી લાઈફમાં ખુદ પોતે અનુભવ કરેલા છે. એટલે ને ખૂબ માણસને મોક્ષ તરફ લઈ જવાનો રસ્તો છે. અને સાથે સાથે સાંસારિક જીવન પણ કઈ રીતે જીવવું, ખાલી અધ્યાત્મ જ નહીં, તો એમાં બી આ ખૂબ સરસ લોકોને સમજણ દે છે. Thank you પ્રભુ. બહુ સરસ. આપને બી થેન્ક યુ સર. કીપ ઇટ અપ સર. આ કામ શરૂ થવું જોઈએ સર. બહુ સરસ સર. થેન્ક યુ. સરસ. હા, ઓકે. તો આપણે હવે જોઈએ. તમે બધાએ જવાબ આપ્યા ને, એક બહુ ઇમ્પોર્ટન્ટ અને પરફેક્ટ આન્સર હતા. સો વેરી વેરી હેપી કે તમે આખું જે આપણી સાથે જે તમે બધા આવ્યા છો પાર્ટિસિપન્ટ્સ, આટલા બધા નોલેજ સાથે આવો છો, એ એક મોટી જેને કહેવાય ને કે ઉત્સાહની વાત છે. કે ખરેખર જ્યારે સમજો કે પડઘો પડે એવી જગ્યા હોય ને, તો બોલવાનું પણ મન થાય. આપણે પહાડીમાં જઈએ અને પછી આપણે નાનો અવાજ પણ કરીએ તો એના પડઘા પડતા હોય, તો આપણે નાના બાળક બની જઈએ અને આપણે પણ અંદર આપણું નામ ને બધું બોલવા મળીએ, રાઈટ? એવી રીતે જ્યારે તમારા બધાના પડઘા જોઈને મને પણ એમ થાય છે કે ખરેખર આપણું જે આ ચર્ચાઓ છે એ ખૂબ જ જેને કહેવાય કે ઇન્ટરેક્ટિવ. કારણ કે કોઈ પણ ચર્ચા હોય ને, એ વન સાઇડેડ ના હોવી જોઈએ. એ હંમેશા ડબલ સાઇડ હોય ને તો જ ટકી રહે. વન સાઇડ હોય તો ઇમ્બેલેન્સ થઈ જાય, બરાબર? એટલે તમારા બધાના ઘણા બધાના હવે પણ જવાબ આવી રહ્યા છે. ઓહો, દિશા માતાજી હેઝ ઓલ્સો જોઈન. સો વેલકમ માતાજી, આફ્ટર લોંગ ટાઈમ. મે બી આપણા શરૂઆતના બેચમાં દે યુઝ ટુ જોઈન. ઓકે, સો થેન્ક યુ વેરી મચ. ભક્તનો ભગવાન તરફનો રસ્તો. હરે કૃષ્ણ, દંડવત પ્રણામ. થેન્ક યુ, વેલકમ. સો તમને પણ હું કોહોસ્ટ બનાવું છું, સો દેટ આપણે આમાં maybe during breakout session we may need many co-hosts. Okay, ચાલો, થેન્ક યુ પ્રભુ. નાઉ વી વિલ સી. આપણે તમે બધાએ કીધું કે ભગવદ ગીતામાં વિશેષ શું છે, હવે શાસ્ત્ર શું કહે છે, એમાં શું વિશેષ છે, ચાલો જોઈએ. ચાલો પ્રભુ, ગીતાનું મહાત્મા. નેક્સ્ટ પ્રભુ. હા, ગીતાનું મહાત્મા કોણે લખ્યું છે ખબર છે? આ શંકરાચાર્યજી, જેમણે સનાતન ધર્મને પુનઃસ્થાપિત કરવાનો પ્રયત્ન કર્યો, રાઈટ? ગીતા શાસ્ત્રમિદમ પુણ્યમ પ્રયત પુમાન વિષ્ણુ પદમ અવવાપ્નોતિ ભય શોકાદિ વર્જિત. આમાં જે અંડરલાઈન કર્યા છે ને, એ શબ્દો બહુ ઇમ્પોર્ટન્ટ છે. એકચ્યુઅલી વી હેવ ધીસ ઇન ગુજરાતી. મે બી કાલના ચેપ્ટરમાં આપણે ગુજરાતીમાં જોશું, એટલે ડોન્ટ વરી કે અહીંયા સડનલી પાછું ઇંગ્લિશમાં કેમ આવી ગયું. વી વિલ સી કમ્પ્લીટલી. આ બધા જ શબ્દો આપણે ગુજરાતીમાં ભાષાંતર કરેલા છે. ગુજરાતીમાં મે બી આપણે આ 11મી બેચ છે, એટલે વી હેવ લોટ ઓફ ટ્રાન્સલેશન એફર્ટ્સ ડન. બાય ધ વે તમને કહી દઉં, ઘણા બધા વોલેન્ટિયર્સ જેને બી મેં કોહોસ્ટ બનાવ્યા છે, બધા વોલેન્ટિયર્સ
બહુ જ જેને કહેવાય ને કે સમય અને શક્તિ આપી છે આમાં આ બધું ટ્રાન્સલેટ કરવામાં. ઓકે, તો એમને કીધું જે પહેલો શ્લોક છે એમાં કહે છે કે ઇફ વન પ્રોપરલી ફોલોઝ ધ ઇન્સ્ટ્રક્શન ઓફ ભગવદ ગીતા, આપણે જો પ્રોપરલી એને આપણે ફોલો કરીએ, એમાં જે સૂચનાઓ આપી છે ભગવદ ગીતામાં એની, વન કેન બી ફ્રી ફ્રોમ ઓલ ધ મિઝરીઝ એન્ડ એન્ઝાઇટીઝ ઓફ લાઈફ. વિચારો તમે, જીવનના બધા દુઃખો અને ચિંતાઓમાંથી મુક્તિ મળી જાય છે જો આપણે એને પ્રોપરલી ફોલો કરીએ તો. એટલે એટલું મોટું એનો ફાયદો છે. અને વન વિલ બી ફ્રીડ ફ્રોમ ઓલ ફિયર્સ ઇન હિઝ લાઈફ. જેટલા બી છે, જેટલા શોક છે, શોક બી ઘણા બધા હોય જીવનમાં, બરાબર? પ્લીઝ મ્યુટ રાખજો. અને જેટલા બી ભય અને શોક હોય એ બધા આપણા જતા રહે છે. નેક્સ્ટ પોઈન્ટ પ્રભુ. ગીતાધ્યાયન શીલસ્ય પ્રાણાયામ પરસ્ય ચ નૈવ શાંતિ પાપાની પૂર્વજન્મ કૃતાની ચ. ઇફ વન રીડ્સ ભગવદ ગીતા વેરી સિન્સિયરલી, કેવી રીતે વાંચવાની છે, કેવી રીતે સમજવાની છે? સિન્સિયરિટી. તમે બધા કેવી રીતે ફટાફટ આમ જવાબ લખો છો, જેવો અહીંયા પ્રશ્ન પડ્યો કે નથી કે અંદર 30-40 જણાના જવાબ આવી જાય, પાછા ચાલુ ને ચાલુ. એટલી સિન્સિયરિટીથી, એટલા જ જેને કહેવાય ને કે ઇન્વોલ્વમેન્ટથી જ્યારે તમે અંદર તમે એનું અધ્યયન કરો તો શું થાય? અને ધેન બાય ધ ગ્રેસ ઓફ ધ લોર્ડ. કેવી રીતે? અચાનક નથી થવાનું. જુઓ, ક્યાંય એવું નથી કે આપ ફાટે ને પૈસાનો વરસાદ થાય, અચાનક નથી થવાનું. પણ કેનાથી થશે? ભગવાનની કૃપાથી. ભગવાનની કૃપાથી, બાય ધ ગ્રેસ ઓફ ધ લોર્ડ. ધ રિએક્શન્સ ઓફ ધ પાસ્ટ વિલ નોટ એક્ટ અપોન હિમ. એટલે આપણા જૂના જે કર્મો એવા હોય, આપણે કર્મ, વિકર્મ, અકર્મ, એ બધું જ આપણે જે છે એ આગળ કર્મયોગનો અધ્યાય આવશે, એમાં આપણે સમજશું, બરાબર? પણ જે અમુક કર્મો એવા હોય કે જેના ફળ આપણને ભોગવતી વખતે તકલીફ પડે, તો એવા કર્મોના ફળ પણ નાશ પામે છે. ગીતાનો જો આપણે સિન્સિયરલી અને સિરિયસલી અભ્યાસ કરીએ તો બોલો કેટલું મોટું આપણને જેને કહેવાય કે સાંત્વના છે. નેક્સ્ટ પ્રભુ. મલિને મોચનમ પુંસમ જલ સ્નાનમ દિને દિને સકૃત ગિંતામસી સ્નાનમ સંસાર મલનાસનમ. આપણે પાણીમાં રોજ નાહીએ છીએ આપણી જાતને ચોખ્ખી કરવા માટે, અને ભગવદ ગીતા રૂપી ગંગામાં જો આપણે સ્નાન કરીએ તો આપણા ભૌતિક જગતનું જે કંઈ પણ આપણી કલ્મશ હોય એક જ વારમાં નાશ પામે છે. નેક્સ્ટ પ્રભુ. ગીતા સુગીતા કર્તવ્ય કિમ અન્યૈ શાસ્ત્ર વિસ્તરૈ યત સ્વયં પદ્મનાભસ્ય મુખ પદ્માદ વિનિશ્રિતા. વિચારો તમે કે આ જે ભગવદ ગીતા છે એ કોના? ખુદ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના મુખમાંથી આ પ્રગટ થઈ છે, બરાબર? એટલે બધા જ વૈદિક સાહિત્ય, વેદો, પુરાણો, ઉપનિષદો, એનો સાર જે છે આ ભગવદ ગીતા છે. નેક્સ્ટ પ્રભુ. ભારતામૃતા સર્વસ્વમ વિષ્ણોર્વાક્ત્રત વિનિશ્રિતામ ગીતા ગંગોદકમ પીત્વા પુનર્જન્મ ન વિદ્યતે. બીજો જન્મ ના થાય. આપણને એમ થાય જન્મ ના થાય તો શું કરીશું? જન્મ થાય તો અહીંયા આગળ બધું ભોગવવા મળે, બરાબર, આનંદ કરવા મળે, પોતાના માણસોને મળવા મળે. પણ હા, એ જે છે એની સાથે દુઃખો પણ ઘણા બધા આવે, ડિસએપોઇન્ટમેન્ટ ઘણી બધી આવે. તો એવી જગ્યાએ જવા મળે કે જ્યાં આગળથી પુનર્જન્મ ન વિદ્યતે, આગળ ભગવાન કહેશે, બરાબર? તો એવી જગ્યાએ આપણો જેને કહેવાય કે બર્થ થાય અથવા ત્યાં જઈએ એટલે અહીંયા જે આપણી આ બર્થ ડેથની સાયકલ છે એમાંથી આપણે બચી શકીએ. નેક્સ્ટ પ્રભુ. સર્વોપનિષદો ગાવો દોગ્ધા ગોપાલ નંદન પાર્થો વત્સ સુધીર ભોક્તા દુગ્ધમ ગીતામૃતમ મહત. એટલે ગીતા જે છે એની કેવી રીતે કલ્પના કરેલી છે અહીંયા આગળ બતાવી છે કે બધા જ ઉપનિષદોનો સાર ભગવદ ગીતા છે, અને એ ગાય જેવી છે, અને કૃષ્ણજી છે એ ગોવાળિયા છે અને ગાયને દોઈ રહ્યા છે, અને અર્જુન જે છે એ વાછરડું છે. અને આપણે એમ કહી શકીએ કે જેટલા બી વિદ્વાનો છે અથવા તો ભગવાનના શુદ્ધ ભક્તો જે છે એ ભગવદ ગીતાના જ્ઞાનરૂપી આ જે અમૃત દૂધ છે એનું પાન કરી રહ્યા છે, એવી એની સાથે કલ્પના કરી છે. નેક્સ્ટ પ્રભુ. એકમ શાસ્ત્રમ દેવકી પુત્ર ગીતમ એકો દેવો દેવકી પુત્ર એવ એકો મંત્રસ્તસ્ય નામાની યાની કર્માપી એકમ તસ્ય દેવસ્ય દેવા. જો આમાં શું છે, આખી તમે જુઓ વસુદેવ કુટુંબકમ આપણા સનાતન ધર્મનો એક સાર છે, બરાબર ને? કે આખી દુનિયા જે છે એ એક જ છે. આપણે અત્યારે આટલા બધા દેશો ને એના રાજ્યોને આમ અલગ કર્યા છે એવી રીતે નહીં. તો એવું આપણું સનાતન ધર્મનું જે થીમ છે એ થીમ ઉપર આ લઈ જાય છે કે એમાં કેવી રીતે જવું એ રસ્તો અહીંયા આગળ બતાવે છે. જ્યારે વિશ્વના બધા જ લોકો એક જ શાસ્ત્ર કે જે દેવકી પુત્ર શ્રી કૃષ્ણએ ગાયેલું
એને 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 જ્યારે ફોલો કરશે, રાઈટ, અને ત્યારે એ લોકો ભગવાન કૃષ્ણના નામનું પઠન કરશે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, અને ત્યારે બધામાં એકતા આવશે. નેક્સ્ટ પ્રભુ. તો હવે એક પ્રશ્ન છે તમને, આજે હું જરા પ્રશ્ન અને જવાબના એમાં લઈ જઉં છું, પણ દેટ ઇઝ હાઉ અમને લાગ્યું કે આપણે થોડુંક ઇન્ટરેક્ટિવ રહેવું જોઈએ. તો આ જે કોર્સ છે એ ઇસ્કોન મંગલુરુ તરફથી ચલાવવામાં આવી રહ્યો છે, બરાબર? મેં તમને શરૂઆતમાં કીધું. તો ઇસ્કોનના સ્થાપક જે છે એમનું નામ શું છે તમારે ઝૂમ ચેટમાં ટાઈપ કરવાનું છે, બરાબર? સો સમ પીપલ આર વેરી ફાસ્ટ. અહીંયા આગળ સ્લાઇડ મૂકીને હું બોલું એ પહેલા તો મનોજજીએ ટાઈપ કરી નાખ્યું, આચાર્ય પ્રભુપાદ, પ્રભુપાદ સ્નેહલ જોશી. ઓકે, કોઈનો બીજો કઈ જવાબ આવે છે? આઈ જસ્ટ વોન્ટ ટુ સી. શ્રીલા પ્રભુપાદ, જયાબેન જાની. ઓકે, થેન્ક યુ. ચૈરાગ મિસ્ત્રી, શ્રીલા પ્રભુપાદ. જોય દેસાઈજી, શ્રીલા પ્રભુપાદ. હર્ષદ પરમારજી, તન્મયજી, પ્રભુપાદ. એસી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ. સચિન રાઠોડજી, હરિબોલ. શ્રીલા પ્રભુપાદ, જાનવી રાણાજી, નિલેશજી, એસી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ. સંજય બાગલેજી, પ્રભુપાદ. રાકેશ મકવાણાજી, પર્સનલ મેસેજ, શ્રીલા પ્રભુપાદ. ઓકે, આનંદ અડિયા અને નીતિન પરમાર અને યાજ્ઞિક યોગાનંદી, દીપકજી બધાએ લખ્યું છે. ઓકે, થેન્ક યુ વેરી મચ. ડોક્ટર સીવી અજમેરા, થેન્ક યુ વેરી મચ. બેલાજી, થેન્ક યુ વેરી મચ. ઓકે, બધાને ખબર છે, બોલો કેવા વ્યક્તિ છે કે જેમને એવી સંસ્થાની સ્થાપના કરી કે જે આખા વિશ્વના દેશો, પ્રત્યેક દેશમાં ખૂણે ખૂણે પ્રચલિત છે. એ સંસ્થામાં એમને એમનું નામ જ નથી રાખ્યું. ઇન્ટરનેશનલ સોસાયટી ફોર કૃષ્ણા કોન્શિયસનેસ, દરેકનો પહેલો લેટર લીધો, IS, ઇન્ટરનેશનલ સોસાયટી ફોર કૃષ્ણા કોન્શિયસનેસ, અને એને ઇસ્કોન બનાવવામાં આવ્યું. યસ, રાજેન્દ્ર પટેલજી. તો શ્રીલા પ્રભુપાદ જે છે એમને આની સ્થાપના કરી. આપણને એવું લાગે કે આ તો બધું અંગ્રેજી નામ છે, આ તો ફોરેનની સંસ્થા લાગે છે, પણ એવું નથી. એનું જો આપણે ભાષાંતર કરીએ તો એનો મતલબ થાય છે કૃષ્ણ ભાવનામૃત સંઘ. કૃષ્ણ ભાવના અમૃત સંઘ. આપણે સંધિ છૂટી પાડીએ, કૃષ્ણ, એમની સાથેની એમને કનેક્ટ થવાની ભાવના અથવા ભાવ અથવા પ્રેમ, અમૃત, કારણ કે એમાંથી અમૃત મળે છે, અને એ અમૃત કેવી રીતે આપણે પામી શકીએ? સાથે હોઈએ તો, સંઘમાં, બરાબર? સંઘ એ વહી શક્તિ. તો લાઈક આપણે પેલી વાર્તા છે ને કે લાકડી એકલી હોય તો તૂટી જાય, રાઈટ? ગીતાનું અધ્યયન એકલા કરીએ, ઘણી વાર એવું થાય કે ઓવરડોઝ થઈ જાય, ખબર બી ના પડે કે શું સમજ્યા શું ના સમજ્યા. પણ જો સાથે કરીએ, બરાબર, આપણે બધા અહીંયા આગળ તમે જુઓ, ઘણા બધા લોકો છે કદાચ 10મી વખત 12મી વખત ભગવદ્ ગીતાનો ક્લાસ કરી રહ્યા છે. કેમ? એકલા ન વાંચી લે, એમને 9 વખત કરેલી છે, 10 વખત કરેલી છે, પણ ના, જ્યારે સાથે કરીએ ને, જ્યારે આવી રીતે ફટાફટ પ્રશ્નો પૂછાતા હોય, એના ફટાફટ જવાબ આવે, એનું આખું અંદર ઉતરવાની જે સ્પીડ હોય, અને આપણે અંદર ઝીલી શકવાની જે આપણી ક્ષમતા હોય, ને લાંબા સમય સુધી રાખી શકવાની આપણી જે ક્ષમતા હોય, એ હંમેશા આપણી વધી જાય. જુઓ, અહીંયા શ્રીલા પ્રભુપાદનું નામ લખીને કમસે કમ 20 રિપ્લાય આવ્યા છે. હવે જેને ખબર ના હોય ને, એના પણ માઇન્ડમાં એકદમ એમ્બોસ થઈ જાય. એમ્બોસ એટલે ખબર છે ને, સીધી સપાટી હોય એની ઉપર પેલું મોલ્ડ નાખે અને તેની ઇટ બીકમ્સ એમ્બોસ. પછી એ ભૂલાય જ નહીં. લાઈક મનોજ ચૌહાણજીએ તો આખું નામ લખ્યું છે, ગૌડી વૈષ્ણવ ગુરુ અભય ચરણારવિંદ ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ. વી નેવર ફોરગેટ. ઓકે, નેક્સ્ટ પ્રભુ. તો એમનું નામ અભયચરણ ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ, અને એમના ઉપદેશોના આધારે આ જે ભગવદ્ ગીતા છે, એ ભગવદ્ ગીતા યથારૂપ જે છે, એ ભગવદ્ ગીતા યથારૂપ બનાવવામાં આવીને એના ઉપરથી આ કોર્સ જે છે એ આપણે 18 દિવસ સુધી આપણે બધા સ્ટડી કરશું. ધ મોસ્ટ ક્લોઝ ટુ ધ હાર્ટ, ધ મોસ્ટ યુ કેન સે ધ મેન્યુઅલ ઓફ લાઈફ, અને દીવા દાંડી, મારા તમારા આપણા બધાના જીવનની દીવા દાંડી, બરાબર ને? સો આપણે એ આજે જોશું. ઓકે, નેક્સ્ટ પ્રભુ. એકચ્યુઅલી આ PDF ફાઇલ છે. જો ઓરિજિનલ ફાઇલ હોય ને તો માય ગોડ, લેટ મી સી, આઈ શુડ હેવ. પ્રભુ, તમારી પાસે છે PDF ફાઇલ? હા છે પ્રભુજી, ઓરિજિનલ ફાઇલ? યસ. હા છે પ્રભુજી. હા, પ્લીઝ પ્લીઝ, ધીસ ઇઝ, એક મિનિટ પ્રભુજી. ઇફ યુ વોન્ટ લેટ મી ટ્રાય, પણ ધીસ ઇઝ વન્ડરફુલ એકચ્યુઅલી. એક મિનિટ, ચાલો, મને મળી પ્રભુ, હું કરું? ઓકે, હું સ્ટોપ કરું પ્રભુજી. તમે કરો છો, હું કરું? ના, તો હું સ્ટોપ કરી દઉં પ્રભુજી. યુ કેન સ્ટોપ, જસ્ટ અ મોમેન્ટ. હા, દેખાય છે પ્રભુ?
દેખાય છે પ્રભુ. પ્રભુજી વિઝિબલ છે પ્રભુજી. વિઝિબલ છે, બટ it is not audible. It's not audible. Let me see if I play it. ઓકે, આઈ થિંક આમાં મ્યુઝિક નહીં હોય પ્રભુ. સો ઓકે, શ્રીલા પ્રભુપાદ છે એ રથયાત્રા, એમને આખા વિશ્વના ખૂણે ખૂણે રથયાત્રા કાઢી છે. અને એ રથયાત્રા એમને જયારે કાઢી ન્યુયોર્કમાં, અમેરિકામાં, તમે વિચારો આપણે એક નાનું સરઘસ કાઢવું હોય અથવા લગ્નનો વરઘોડો કાઢવો હોય ને તો એ પરમિશન લેવી પડે, ભારતમાં પણ, બરાબર. અને એમને અમેરિકામાં હજારો લોકો સાથે રથયાત્રા કાઢી, અને એ બી બધા જ જે પાર્ટિસિપન્ટ છે એમાંના હાર્ડલી કોઈ ઇન્ડિયન છે, રાઈટ. અને એ રથયાત્રા ખૂણે ખૂણે કાઢી. આ એમનો ફોટો છે, ધ વે હી સ્પ્રેડ ધ લવ ઓફ કૃષ્ણ. અને આજે વિશ્વના લગભગ જ કોઈ દેશ એવો હશે કે જ્યાં કૃષ્ણના ભક્ત નહીં હોય. એનું કારણ શું? એમને એ ફળી વળ્યા છે. જયારે 70 વર્ષનો માણસ આજે ઘરની બહાર નીકળતા પણ વિચારે, અને એ વ્યક્તિ 70 વર્ષે જયારે જાય છે અને આખા વિશ્વને કૃષ્ણ પ્રેમ વહેંચે છે. સનાતન ધર્મ કયો કે આપણી સંસ્કૃતિ કયો, સંસ્કૃતિ વહેંચી છે. કૃષ્ણનો પ્રેમ એટલે એવું નહીં કે એ પોતે સૂટ બૂટ પહેરતા થઈ ગયા ને સરસ કેપ ને, નો, he went with ધોતી કુર્તા. અને તમે જુઓ, everybody else is also wearing. So it's not that કે આપણે બધાને કન્વર્ટ કરવા માંગીએ છીએ, બટ ઇટ્સ ઇમ્પોર્ટન્ટ કે કૃષ્ણ પ્રેમ જે છે એવી વસ્તુ જે છે કે એનો એ જેની પાસે હોય જ આપી શકે, રાઈટ. મારી પાસે કરોડો રૂપિયા હોય તો હું થોડા કરોડ રૂપિયા કે થોડા લાખ રૂપિયા ડોનેટ કરી શકું, રાઈટ. એટલે એમની પાસે કૃષ્ણ પ્રેમનો અમૃતનો આખો ખજાનો હતો, તો એમને બધાને એ આપી શક્યા. એમના જીવન વિશે થોડુંક જાણવું જરૂરી છે. તમે ક્યાંય જતા હો તેના વિશે કાંઈ જાણો કે નહીં? આપણે પિક્ચર જોવા જઈએ તો બી ક્રિટિક્સના રિવ્યુ આવે જોઈએ, રાઈટ. તમે ક્યાંક હિલ સ્ટેશન પર જવું હોય તો એના રિવ્યુઝ જુઓ. ઇવન ઘણી આપણા રોજિંદા જીવનમાં કહીએ કે સંબંધ કરવો હોય છોકરીને કે છોકરાનો, તો પણ તમે બીજા 2-4 સંબંધીને પૂછો કે ભાઈ આનું ખાનદાનનું બેકગ્રાઉન્ડ કેવું છે, પૂછો કે ના પૂછો, રાઈટ. સો સેમ વે આપણે પ્રભુપાદની ભગવદ્ ગીતા ઉપરથી આપણે આ જોવાનું છે. તો પ્રભુ, નાઉ યુ કેન શેર. આઈ થિંક ઇટ ડઝ નોટ હેવ વિડીયો હોત તો જ કામનું હતું. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. યા પ્લીઝ. સો important point here is કે what પ્રભુપાદ is. પ્રભુપાદ કોણ હતા? પ્રભુપાદ જે છે એ ભગવાનના અનન્ય ભક્ત હતા. અને 5 વર્ષની વયે, તમે જે લેફ્ટ હેન્ડ સાઈડમાં ફોટો જુઓ છો ને, એ 1896 એમનો જન્મ થયો કોલકાતા. અને એટલે તમે વિચારો, લોકો એમ કે ઇસ્કોન સંસ્થા ક્યાંની છે, બહારની છે? ના, એની સ્થાપના કરનાર જે છે એ આપણા કોલકાતાના બીજા કોઈ નહીં, આપણા બધાના સુહૃદય એવા પ્રભુપાદ છે. એમનું બાળપણનું નામ અભયચરણ હતું. 1896 એમનો જન્મ થયો, અને જન્મથી જ એમનામાં કૃષ્ણ ભક્તિ જેને કહેવાય કે ફૂટી ફૂટીને દેખાતી હતી. એમનો જન્મ બહુ જ એક ભક્ત પરિવારમાં થયો હતો. ગૌર મોહન ડે એમના ફાધર હતા, પિતાજી. અને એમને પિતાજીને કીધું, બાળકો ખબર છે નાના હોય ને તો બાળકો હંમેશા ડિમાન્ડ કરે, અને કેવી ડિમાન્ડ કરે કે જોવે મારા માતા પિતા શું કરે છે, રાઈટ. એમને જોયું કે મારા માતા પિતા મને રથયાત્રામાં લઈ જાય છે. બહુ જ મોટો પ્રસંગ છે, રાઈટ. અત્યારે તો ગામે ગામે રથયાત્રા નીકળે છે જગન્નાથજીની. અષાઢી બીજ અને પુરીમાં મોટામાં મોટી નીકળે, રાઈટ. તો એમને કીધું પિતાને કે મારે રથયાત્રા કાઢવી છે. જુઓ, આજે બાળકની ગળથુથીમાંથી સંસ્કાર આપ્યા હોય તો એ ઉડીને નીકળે, રાઈટ. એને એની ડિમાન્ડ્સ ઉપરથી ખબર પડે. તો એને કીધું રથયાત્રા કાઢવી છે. એમના પિતાએ સરસ એમને રથ બનાવી આપ્યો, અને આખા મોહલ્લાના બાળકોને ભેગા કરીને એ રથયાત્રા કાઢે છે, પ્રસાદ વહેંચે છે, કીર્તન કરે છે એટ ધ એજ ઓફ 5 years. આ વસ્તુ બતાવે છે. એકચ્યુઅલી પ્રભુપાદ લીલામૃત આવે છે. લીલામૃતમાં એમના જન્મ સમયે જ્યોતિષી આવે છે, અને બિફોર સમ ટાઈમ, એટલીસ્ટ બિફોર 50 years, 50 વર્ષ પહેલા તો એવું હતું કે જ્યોતિષીઓ લગભગ પરફેક્ટ કુંડળી બનાવતા, રાઈટ. ઓલમોસ્ટ, આઈ મીન. અને પ્રભુપાદનો જન્મ તો 1896 એટલે ઇટ્સ લોંગ બેક, રાઈટ. અને એ ટાઈમે તો સ્ટીલ એસ્ટ્રોલોજર જે હતા એ સુલભ રીતે અવેલેબલ હતા. અત્યારે લોકોને એસ્ટ્રોલોજી નથી આવડતી એવું નહીં, પણ એવા પરફેક્ટ અનુમાન કરનારા એસ્ટ્રોલોજર બહુ ઓછા, રાઈટ. તો એમના જે એમને કુંડળી બનાવી, એમને કીધું કે ધીસ બોય વિલ એસ્ટાબ્લિશ 108 temples of Krishna, and all across the world he will spread the love of Krishna.
અને 5 વર્ષની વયે એમને આ રથયાત્રા કાઢી અને 1922માં એટલે કે 26 વર્ષની વયે એ પહેલી વાર એમના ગુરુને મળ્યા. એકચ્યુઅલી એમના ફાધર હતા ને, એમના ઘેર ઘણા બધા સાધુઓને અને ઘણા બધા જેને કહેવાય ને કે પ્રચારકો હોય કે કથાકાર હોય, એમના ઘેર લઈ આવે. એમના ફાધર હી વોઝ ટુ ડિવોશનલ માઇન્ડેડ, બરાબર. તો એમને થોડીક એલર્જી થયેલી કે આ પપ્પા જે છે રોજ કંઈકનું કંઈક કોઈને લઈ આવે છે. તો એમના એક મિત્રએ કીધું કે એક મોટા સંત આવ્યા છે, ચાલ તને જોવા લઈ જાઉં. તો એ કે ના, મારે નથી આવું, બધા સરખા જ છે. નહીં, તારે આવવું જ પડશે. ઘસડીને લઈ જાય છે અને ત્યાં જાય છે ને ત્યાં જેવા હજી તો પહોંચે છે ને, સામે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી કે જે એકચ્યુઅલી સિંહ ગુરુ કહેવાતા એ વખતે, લાયન ગુરુ, 10,000 શિષ્યો બનાવ્યા હતા એમને, 64 ગૌડી મઠોની સ્થાપના કરી હતી અને વિશ્વના અનેક દેશોમાં એમને પોતાના શિષ્યોને કૃષ્ણ ભાવનામૃતના પ્રચાર માટે મોકલ્યા હતા. એટલે ઇટ્સ સો પાવરફુલ. એ તો હજી તો આ પહોંચે છે ત્યાં આગળ કંઈ ઓળખાણ નહીં, જાન પહેચાન નહીં, બરાબર. સીધા જ કહે કે યંગ મેન લાઈક યુ, તમારા જેવાના યુવાન લોકોએ તો યુ શુડ સ્પ્રેડ ધ મેસેજ ઓફ ચૈતન્ય મહાપ્રભુ અને કૃષ્ણ પ્રેમ ઇન ઇંગ્લિશ લેંગ્વેજ ઇન વેસ્ટર્ન કન્ટ્રી. તમારે બધા પાશ્ચાત્ય દેશમાં જઈ અને અંગ્રેજીમાં કૃષ્ણ ભાવનામૃતનો પ્રચાર કરવો જોઈએ. તો એ તો હક્કાબક્કા થઈ ગયા. આ શું, હજી તો જાન ન પહેચાન, મેં તેરા મહેમાન, હજી તો ઓળખતો નથી, મને સીધો ઓર્ડર આપી દીધો. પણ ધેન હી રિયલાઇઝ કે નહીં, he seems કે he knows me, બરાબર. અને પછી એમને ઝાંસીમાં લીગ ઓફ ડિવોટીઝની સ્થાપના કરી અને he tried a lot. એમનું જ્યારે બીજી જવાબદારીઓ પૂરી થઈ ત્યારે વૃંદાવનમાં જઈને 12 વર્ષ રહ્યા, રાધા દામોદર મંદિરમાં. અત્યારે તમે જાઓ તો સરસ બાજુમાં કુટીર છે અને ત્યાં એમને ટ્રાય કર્યો, બટ ઇટ ડીડ નોટ સ્પ્રેડ. અને પછી એમને નક્કી કર્યું કે મારા ગુરુએ મને કીધું છે પાશ્ચાત્ય દેશોમાં પ્રચાર કરો. ધેન હી લેફ્ટ ફોર નેક્સ્ટ પ્રભુ, હી લેફ્ટ ફોર US અને યુએસમાં ગયા અને ત્યાં આગળ જતા એમને રસ્તામાં 2 વાર હાર્ટ એટેક આવ્યા. સામાન્ય એમની પાસે ટિકિટના પૈસા હતા નહીં, એટલે એમને કાર્ગો શિપમાં જવું પડ્યું. કાર્ગો શિપ ના માણસો ના જાય. સો અને ત્યાં એમને 2 વાર એટેક આવ્યા અને એમને ત્યારે ભગવાનને બહુ આર્દ સ્વરે પ્રાર્થના કરી. સમુદ્રમાં જબરજસ્ત તોફાન હતું કે ભગવાન એવું હોય ને કે તમારે મને લઈ લેવો હોય તો આઈ એમ રેડી, હું તમારા હાથની કઠપુતળી છું માત્ર, બોરો કૃપા લે કૃષ્ણ. અગર તમે ચાહતા હો કે મારા હાથે તમારો પ્રેમનો પ્રચાર કરવાનો છે તો તમે મને જીવતો રાખો, અધરવાઇઝ ઓલ રાઈટ. અત્યારે તો આપણે દાખલા તરીકે મને કંઈ થાય, હું દોડતો ડોક્ટર પાસે જઉં, ગમે તેમ કરીને મને કાંઈ થવું ના જોઈએ, બરાબર. એમને નહીં, એ તો કે ના, હું તમારી કઠપુતળી છું. અને ત્યાં ગયા ને 2 વર્ષ સુધી કોઈ ભાવ ના પૂછે. અમેરિકામાં કોણ ભાવ પૂછે સાહેબ? એક અહીંયા આગળથી સાધુ આવેલો હોય અને એક પેલી પોતળી પહેરીને ફરતો હોય, એને કોણ પૂછે? તો એ રોજ એ ટોમ્કિન્સન પાર્ક કરીને એક ગાર્ડન છે ત્યાં જાય અને એમને એટલું કમિટમેન્ટ હતું. જુઓ, કમિટમેન્ટ એક મોટી વસ્તુ છે. તમારી પાસે પણ હું એક કમિટમેન્ટ માંગીશ થોડા ટાઈમમાં. એક કમિટમેન્ટ હોવું જોઈએ. એમનું કમિટમેન્ટ હતું કે મારા ગુરુનો મને આદેશ છે એટલે આઈ શુડ ટ્રાય. તો રોજ ત્યાં આગળ જઈને કીર્તન કરે ટોમ્કિન્સન પાર્કમાં. અને મૃદંગ એક નાનું લઈ ગયા હતા, હરે કૃષ્ણનું કીર્તન કરતા. એ વખતે હિપ્પી કલ્ચર ફાટી નીકળ્યું હતું. એટલા માટે કહું છું કે લોકો પરેશાન હતા, ગવર્મેન્ટ પરેશાન હતી, બધા યુવાનો છે બધું ઘર બર છોડીને રોડ પર આવીને જીવતા હતા અને મન બેફામ જીવન જીવે કે મારે કોઈ જવાબદારી નથી ને અમારે જેમ જીવું એમ જીવે, કોણ અમને કહેવા વાળું. અને એ બધા ધીમે ધીમે પ્રભુપાદ પાસે આવવા મળ્યા અને આખી એક મોટી ચળવળ બની ગઈ. એમને બધું છોડી દીધું, નશો જુગાર બધું છોડીને પ્રભુપાદ પાસે આવ્યા અને ધેન દે બીકેમ વેરી પ્રભુપાદના ફોલોઅર બન્યા. પ્રભુપાદે બધાને આખા દેશ વિદેશમાં ખૂણે ખૂણે મોકલી આપ્યા. પાકિસ્તાન, ચાઇના, રશિયા, તમે નામ બોલો એ દેશને ત્યાં આગળ એમને એમના છોકરાઓને મોકલ્યા. યંગ જ હતા એ વખતે બધા આવ્યા હતા, એ બધા ટીન્સ, મોટા ભાગે તો ટીન્સ હતા. એમને મોકલ્યા કારણ કે એમનામાં એટલો પાવર હતો. અને ધેન ઇટ એસ્ટાબ્લિશ્ડ ઓલ એક્રોસ ધ વર્લ્ડ. નેક્સ્ટ પ્રભુ જનક જોશીજીનો હેન્ડ રેસ છે, પણ પ્લીઝ કાંઈ હોય તો મેસેજ લખી નાખજો ને, આપણે જરા આજે જોવું પડશે. અને એ વખતે પછી તો કૃષ્ણ ભાવનામૃત એટલું ફેલાયું કે એમને 10 વર્ષના ગાળામાં 108 સેન્ટરો, ટેમ્પલોની સ્થાપના કરી નાખી આખા વિશ્વમાં. તમે વિચારો, આજે એક ઘર બનાવવું હોય તો પરસેવો નીકળી જાય, બરાબર. હાઉસિંગ ફાઇનાન્સની લોન લેવા જવાનું, લાવો તમે આ કેટલા વર્ષ સુધી લોનના હપ્તા ભરતા રહો, એનું ઇન્કમ ટેક્સમાં એનું ઇન્ટરેસ્ટ ને તમે રિબેટ લો, સો મેની થિંગ્સ ને. એમની પાસે એ ગયા ને ત્યારે એમની પાસે 40 રૂપિયા જ હતા, વિચારો. એમાંથી એમને 108 ટેમ્પલ બનાવ્યા. એ વખતે વિશ્વની કોઈ એવી હસ્તી નથી કે જે એમને મળવા ના આવી હોય. અમેરિકાના પ્રેસિડેન્ટથી માંડીને યુ નેમ ઇટ એન્ડ એવરીબડી હેઝ કમ. મોટા પોપ સિંગર્સ બધાય. તો આ એમને બેક ટુ ગોડહેડ મેગેઝિન ચાલુ કર્યું. બેક ટુ ગોડહેડ એટલે શું? ભગવાનના ધામમાં પાછા જવાનું, જ્યાં જન્મ મૃત્યુ જરા વ્યાધિ ના હોય. અને એમને 90 કરતા વધારે પુસ્તકો લખ્યા અને એક પુસ્તક બહુ જ અદભુત. યસ પ્રભુ, નેક્સ્ટ.
તો એક વિડીયો છે, પણ પ્રભુ, કેન યુ પ્લે ધ વિડીયો? ઇઝ ઇટ પોસિબલ? યુ કેન ટ્રાય. આ વિડીયો જોઈને તમારે અમુક એમાં ઓબ્ઝર્વેશન કરવાના છે બધાએ, બરાબર? એ ઓબ્ઝર્વેશન કરીને તમારે બતાવવાનું છે કે શું ઓબ્ઝર્વેશન છે તમારા. હા મનદીપ પ્રભુ, પોસિબલ છે? પોસિબલ છે વિડીયો? યસ પ્રભુજી, કરું છું. પ્લીઝ. યસ. તો it is very important to do that. If not, then end માં લઈશું આપણે, જો ના થતો હોય તો. Then we will go next. દેખાય છે પ્રભુ? હા કરો. One day, Bhaktivedanta Swami personally contributes it back to Godhead, and with small donations, struggles to Quite a large video, right? I think we can keep it, Prabhu. Hare Krishna. Prabhu, stop karo. Actually, I could have seen it earlier, and then we could have keep it. You can go to PDF, Prabhu. We will. મારો અવાજ સંભળાય છે ને? નો રિસ્પોન્સ. હરી બોલ. મને ત્યાં સુધી ચેટ બોક્સમાં જોઈ લેવા દો, બધા ઘણું બધું લખ્યું છે. હા ઓકે. પીડીએફ ક્યાંથી મળશે ભાગવત ગીતાનો? ઓ તૃપ્તિ નંદાજી, આપણે આવીએ છીએ, પોઈન્ટ પર આવીએ છીએ. હા ને? પ્લીઝ થોડીક વાર તમે તમારું ઇંતજારીને હોલ્ડ કરો. ઓકે. દેવેન્દ્ર અબાસનાજી. ઓકે. યસ પ્રભુ, વી કેન કમ બેક ટુ મનદીપ પ્રભુ. મને લાગે છે મનદીપ પ્રભુ ઇઝ નેટ ઓછું થઈ ગયું છે. What we can do, I will share from my side. Is it possible? Hare Krishna, Mandip Prabhu. 1, 2, 3, 4, 5. Let me try. Okay, મારી સ્ક્રીન દેખાય છે? વિઝિબલ છે. ઓકે ઓકે, ચાલો. ઓકે, તો ઇસ્કોનના મંદિરો કયા કયા છે? વી આર જસ્ટ સીઈંગ ધેટ. આ જે પહેલો ફોટો છે એ શ્રી શ્રી રાધા ગોવિંદા નો મંદિરનો ફોટો છે, ઇસ્કોન મંગલુરુની. જેમની કૃપાથી, જેમના આશીર્વાદથી અને જેમની શક્તિથી આ 23 બેચથી આ કોર્સ ચાલી રહ્યો છે અને લાખો લોકો લાભાન્વિત થયા છે. એમના ચરણ કમળોમાં હું ખૂબ હૃદયપૂર્વક નમસ્કાર કરું છું, અને આપના બધા વતી નમસ્કાર કરું છું કે આપણને બધાને એવી શક્તિ, માર્ગદર્શન અને પ્રેરણા આપે કે આપણે આમાં ટકી રહીએ અને આ જ્ઞાનને આપણા જીવનમાં વધારે ને વધારે ઉતારીએ અને આપણે એમને બતાવેલા રસ્તે ચાલીએ. શ્રી શ્રી રાધા ગોવિંદ કી જય. નેક્સ્ટ કરીએ. ઓકે. સો બીજા જે ટેમ્પલ છે એ દાખલા તરીકે આ છે પ્રભુપાદ પેલેસ ઓફ ગોલ્ડ, વેસ્ટ વર્જિનિયા, યુએસએ. અમેરિકામાં મંદિર બનાવ્યું છે. જુઓ તમે, પ્રભુપાદે કેવા કેવા મંદિર બનાવ્યા છે. ભક્તિ વેદાંત મેનોર, વોટફોર્ડ, યુકે. આ યુકેમાં છે. અમેઝિંગ. પછી યુક્રેન, હમણાં જ જેમાં બહુ જ જબરજસ્ત રશિયાનો હુમલો ચાલી રહ્યો છે. ફોરેનના કન્ટ્રીમાં જ્યારે ઇસ્કોનના જ્યારે સંમેલનો થાય છે ત્યારે હોલ રાખવા શક્ય નથી હોતા. કેમ હોલ રાખવા શક્ય નથી હોતા? એટલી મેદનીમાં લોકો આવે છે ને કે હોલ નાના પડે છે, અને ખુલ્લી જગ્યામાં પંડાલ બનાવીને, રાઈટ, આપણે જ્યારે ઘણીવાર મોટા મોટા પ્રસંગ હોય, કથાઓ હોય, ઇલેક્શન ચાલતા હોય ત્યારે લાખો લોકોને, અત્યારે ચોમાસું ઇન કેસ હોય ત્યારે તો પેલા વોટરપ્રૂફ પંડાલ બનાવવામાં આવે. એવા પંડાલોમાં લોકો ભેગા થાય લાખોની સંખ્યામાં. તમે જુઓ, આ ભારતનો દ્રશ્ય નથી અને બહુ જ લેટેસ્ટ છે. ઇટ ઇઝ નોટ વે બેક ટુ પ્રભુપાદ ટાઈમ, નો, પ્રેઝન્ટલી. અને તમે જુઓ અહીંયા પ્રભુજીઓ છે કુર્તા પાયજામામાં, માતાજીઓ તમે જુઓ સાડી પહેરીને. નો, ધીસ ઇઝ વોટ કૃષ્ણ પ્રેમ કેન ડુ. બરાબર ને? એ કરી બતાવ્યું છે. આજે છે ડર્બન, સાઉથ આફ્રિકામાં. અતિ સુંદર, અતિ મનોહર દર્શન છે. અને આ જે છે એ ઇસ્કોનનું હેડક્વાર્ટર, ધ પાવર હાઉસ ઓફ ઇસ્કોન. અને શ્રીલા પ્રભુપાદનું સ્વપ્ન, વેદિક પ્લેનેટોરિયમ, ટેમ્પલ ઓફ વેદિક પ્લેનેટોરિયમ, TOVP કહે છે. આખા વિશ્વનું સૌથી મોટામાં મોટું પ્લેનેટોરિયમ બનવાનું છે.
it is completed. Few, I mean, maybe 15-20% is balance. અને હમણાં જ પ્રભુ નામનિષ્ઠા પ્રભુ યાત્રા લઈ ગયા હતા આની. અદ્ભુત ગંગા નદીના કિનારે પશ્ચિમ બંગાળમાં આવેલું આ ઇસ્કોનનું હેડક્વાર્ટર છે. તો આ બધા આવા બધા જે છે એના એ છે. પ્રભુપાદ જે છે એ લગભગ 12 વર્ષમાં એમને 7 વખત આખા પૃથ્વીની યાત્રા કરી. એનું આ જસ્ટ એક બ્રીફ છે. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, જાપાન, Hare Hare, ઇન્ડિયા, Hare Rama, મલેશિયા, Hare Rama, ઓસ્ટ્રેલિયા, Rama Rama, ઇન્ડિયા, Hare Hare, યુએસએસઆર, રશિયા, ભૂતાન, યુએસએ, યુનાઇટેડ કિંગડમ, કેન્યા, ઇન્ડિયા, કેન્યા, Hare Krishna, Krishna ન્યુઝીલેન્ડ, Krishna, Hare Hare, Hare જાપાન, Rama, Hare Rama, યુએસએ, હવાઈ, Rama Rama, મેક્સિકો. Hare. સો આ રીતે એમને 7 વખત યાત્રા કરી, આખા વિશ્વની પ્રદક્ષિણા ફરી. અને દરેક જગ્યાએ એ જ્યાં બી ગયા ને ત્યાં જસ્ટ તણખો મચાઈને, સમજો કે 1 કે 2 માણસ જ એ વખતે એમની સાથે આવ્યા હોય, અત્યારે ત્યાં આગળ બૂમ. રશિયામાં ગામે ગામ, એવરી સિટી હેઝ અ ગુરુકુલ. યુ મીન કેન યુ બિલીવ? ગુરુકુલ હોવું એટલે શું ખબર છે? લોકો એટલા બધા કૃષ્ણ ભાવના ભાવિત હોવા કે પોતાના બાળકને ગુરુકુલમાં ભણવા માટે મોકલે. અત્યારે આપણે કેમ બેસ્ટ સ્કૂલ ચૂઝ કરીએ છીએ, લાઈક ધેટ. ઓકે, સો ઓકે, વી આર ગોઈંગ ટુ નેક્સ્ટ પોઈન્ટ. શ્રી રાધા ગોવિંદનો એક બીજા દર્શન છે, મે બી આઈ થિંક બલરામ જયંતિ વખતના, અને શીલા પ્રભુપાદની આ વિગ્રહ છે ઇસ્કોન મંગલુરુનું. યસ, નેક્સ્ટ. તો આ મંગલુરુ ટેમ્પલ ક્યાં આવેલું છે, જ્યાંથી આ કોર્સ ચાલે છે? આપણને એના સ્થાન વિશે પણ માહિતી હોવી જોઈએ ને. આઈ એમ સોરી, વી આર એટ 8:52 અને વી મે ગો beyond 9 o'clock by few minutes, not more, maybe maximum 8 to 10 minutes, not more. Okay, so please be with us. First day છે, બધું જાણવું જરૂરી છે કે ક્યાં આગળથી ચાલી રહ્યું છે, કેમ ચાલે છે, કેવી રીતે સમજવાનું છે. તો ઇસ્કોન મેંગ્લોર જે છે એ કોકોનટ ગાર્ડન રોડ, ટોલગેટ, કદરીમાં છે. એના ટેમ્પલ પ્રેસિડેન્ટ છે હિઝ ગેસ નામાનિષ્ઠા દાસ પ્રભુ. એ આઈઆઈટી કાનપુરના એલ્યુમની છે. એમને આઈઆઈટી કાનપુરથી બીટેક કર્યું હતું in 90s, you know, અને he was selected in Infosys. He was having a very good job. અને then જેવી રીતે આપણને આ કૃષ્ણ ભાવનામૃતનું, ભગવદ્ ગીતાનું જ્ઞાન મળ્યું, એમને પણ એક ભક્તે આવીને ભગવદ્ ગીતાનું જ્ઞાન આપ્યું. ઠક, he decided કે ઓ માય ગોડ, આ જ્ઞાન તો જબરજસ્ત છે, જીવન જીવવા માટેની મોટામાં મોટી શક્તિ આમાં છે. એમણે નક્કી કર્યું કે હું મારું જીવન છે આ જ્ઞાન પ્રસારવામાં સમર્પિત કરીશ. અને ત્યારથી એમને એમનું જીવન સમર્પિત કર્યું. ને અત્યાર સુધી લાખો લોકોના જીવનમાં ભગવદ્ ગીતાનું જ્ઞાન ફેલાવવા માટે દિવસ રાત પરિશ્રમ કરી રહ્યા છે, દિવસ રાત. હમણાં જ એમને ટીચર્સ ટ્રેનિંગ કોર્સ રાખ્યો હતો, તો ભગવાનની કૃપાથી એમાં ભાગ લેવાનો મને મોકો મળ્યો. તો 7 દિવસ સુધી એમને ખૂબ જ નજીકથી જોવાનો મોકો મળ્યો. રાત્રે પ્રભુજી, આપનો અવાજ બહુ ધીમો આવે છે, બધાને કમ્પ્લેન પણ આવે છે, થોડોક વોલ્યુમ ડાઉન થઈ ગયો છે. ઓકે, ઇફ પોસિબલ રાઈઝ થઈ થાય, કેમ કે વિડિયો પ્લે થયા પછી અવાજ ડાઉન થઈ ગયો છે. અચ્છા, ઓકે, I have tried to do something. Let me see. ઓકે પ્રભુ, હવે આવ્યો બરાબર. આવ્યો ને, ચાર્જિંગ ચાલુ કર્યું. ઓકે ઓકે, સો એમને નક્કી રાતના 2-2 વાગ્યા સુધી એમનું બધું ચાલતું હોય. આ બધા નવા ક્લાસીસ ચાલુ થવાના બહુ જ કામ હોય છે. તમને લાગે પડદા પાછળ અત્યારે રોજના 150 ક્લાસ ચાલે છે. સો મેની ક્લાસીસ, દરેક 12 લેંગ્વેજ છે. 12 લેંગ્વેજમાં બાળકોના અલગ, યુવાનોના અલગ, વયસ્કોના એટલે એડલ્ટ્સના અલગ, બરાબર. અને બાળકોમાં બી પાછું બાળકો અને યુથ કરીને અલગ કર્યા. 15 વર્ષથી નીચેના, 11 થી 15 વર્ષના ને એની નીચેના, બરાબર. તો આ બધા જ, અને બધી જ લેંગ્વેજ પાછી. અમુક લેંગ્વેજોમાં તો રોજના ડઝન બંધ ક્લાસ, કદાચ 2 ડઝન ક્લાસ પણ ચાલતા હશે. સો મેની ક્લાસીસ આર ગોઈંગ ઓન. અને એની પાછળનું જબરજસ્ત મેનેજમેન્ટ પડે, બરાબર. અને ધીસ ટેમ્પલ ટીમ ઇઝ વેરી, આઈ મીન યુ નો, વેરી કોમ્પેક્ટ ટીમ.
maybe very few devotees, and Prabhu himself very technocrat, so he tries to do late night, and again them, there is a very staunch life to live as a sannyasi, so again few hours sleep, and again જ્યારે અમે જૂન 2019 માં ચાલુ કર્યો હતો આ કોર્સ, just let me remember, 2019 20 I think 20 when we started, so you will not believe he used to take 11 classes, કારણ કે અમારી પાસે ટીચર્સ જ નતા. there should be qualified teachers, right? એમને સ્ટાન્ડર્ડ નક્કી કર્યું છે that there should be quality of teachers, there should be a proper criteria કે આ ક્રાઇટેરિયામાં ફિટ થાય એ કરી શકે. તો એ જે છે એ ટીચર્સ નહોતા અમારી પાસે, તો he used to take 11 classes, અને એક ક્લાસ છે ઘણીવાર 2 કલાક ચાલે because question answers ને બધું હોય, તો he used to take that class 11 classes a day. એટલે that's, અને અત્યારે પણ, so that's the commitment કે મારે ભગવદ્ ગીતાને ઘરે ઘરે ખૂણે ખૂણે વ્યક્તિએ પહોંચાડવી છે, બરાબર? આપણા જીવનના બધા જ પ્રશ્નોનું એમાં સોલ્યુશન છે, એને સ્પિરિચ્યુઅલ ડિક્શનરી કહી શકાય. અને મહાત્મા ગાંધીએ તો એવું કીધું છે, મારી તો મારા જીવનની પ્રેરણા જ આમાંથી છે. એ કહે છે, હું જ્યારે પણ ભગવદ્ ગીતા વાંચું છું ત્યારે મને એક નવો જ આનંદ પ્રાપ્ત થાય છે, નવો જ મતલબ પ્રાપ્ત થાય છે. સેમ શ્લોક હોય, સેમ શબ્દ હોય, પણ એમાંથી નવો શબ્દ પ્રાપ્ત થાય, નવો જે છે કે એ પ્રાપ્ત થાય. પછી આઇન્સ્ટાઈન જે છે, આઇન્સ્ટાઈન શું કહે છે કે જ્યારે હું ભગવદ્ ગીતા વાંચું છું અને એની ઉપર વિચારું છું, ત્યારે મને જે ભગવાને આ વિશ્વની રચના કરી છે એની સમજ પ્રાપ્ત થાય છે. મને એમ લાગે છે બાકી બધું છીછરું છે, તો શું કામ ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ, જે યથારૂપ ભગવદ્ ગીતા છે એના ઉપરથી જ આપણે શું કામ આ કોર્સ ચલાવીએ છીએ? કારણ કે ભગવદ્ ગીતા આપણે કંઈ પણ, દાખલા તરીકે મોબાઈલ ચાર્જ કરવા જોઈએ, તો એનો કેબલ જે છે એ કેબલ આપણે જો એ ડિફેક્ટિવ હોય, વચ્ચેથી તૂટેલો હોય, તો મોબાઈલ બરાબર ચાર્જ થાય નહીં, બરાબર? તો ભગવદ્ ગીતાનો મેસેજ જે છે એ એઝ ઇટ ઇઝ આવવો જોઈએ ને. અમે કોર્પોરેટ્સમાં, આઈ કમ ફ્રોમ કોર્પોરેટ, હું તમને થોડા ટાઈમમાં મારી ઓળખાણ આપીશ, તો એમાં ટ્રેનિંગ ચાલતી હોય, તો ટ્રેનિંગમાં કમ્યુનિકેશનની ટ્રેનિંગ, તો 20 જણાને લાઈનમાં આમ ઊભા કરી દે, પછી પહેલો જે ઊભો હોય ને એના કાનમાં કંઈક મેસેજ આપે, બરાબર? એમાં 3-4 ઇન્ફોર્મેશન હોય, એટલે 1 કે 2 લાઈનની ઇન્ફોર્મેશન, એને કહે કે તારે બીજાને કાનમાં કહેવાની, મોટેથી નહીં. એમ કરતા કરતા જયારે છેલ્લાને પહોંચે ને ત્યારે આખો મેસેજ બદલાઈ ગયો ઘણીવાર. કહેવાની સ્ટાઇલ, સાંભળવાની ક્ષમતા, યાદ રાખવાની ક્ષમતા, બોલવાની ક્ષમતા, બધું એમાં આવે. તો એવી પરફેક્ટ લોકો જ્યારે કમ્યુનિકેટ કરે અને એકબીજાના પાસેથી જ્યારે આ જ્ઞાન જાય ને ત્યારે જ પરફેક્ટ આવે. તો આ રીતે આ જે જ્ઞાન છે એ આપણને ઇસ્કોનની ભગવદ્ ગીતા છે, પ્રભુપાદે જે આપી છે, એ એકદમ પરફેક્ટલી ચેનમાં છેક ભગવાન સુધી પહોંચે છે. અને બ્રહ્મ માધવ ગૌડી સંપ્રદાય કહે છે, અને પ્રભુપાદ જે છે એમાં 32મા નંબરે આવે છે. એટલે બ્રહ્માજીથી, નારદજીથી, વ્યાસજીથી આખું જે શૃંખલા છે, અને આપણે હમણાં ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજની વાત કરી, એમના વિશે આપણે ડિટેલમાં બીજા ક્લાસમાં જાણશું. તો એ પ્રોપરલી આવેલી છે, બરાબર? ડિસાઇપ્લિક સક્સેશન, ગુરુ પરંપરા. then we can take whatever we take is exactly like what Krishna has said, બરાબર ને? સો ગીતા બહુ મોટો છે, 700 શ્લોક છે એવો ગ્રંથ છે, એટલે 18 દિવસમાં એને શીખવું એ ચેલેન્જ, એ શક્ય નથી. એટલે ખોટું તમને કોઈ હું પ્રોમિસ નહીં આપી શકું કે હું તમને ગીતાના બધા શ્લોકને બધું જ્ઞાન આપી શકીશ અને તમે માસ્ટર થઈ જશો, નહીં. પણ આ કોર્સ જે છે ને એ બહુ સુંદર કોર્સ છે, બ્યુટીફુલ કોર્સ ફોર ધ બિગિનર્સ. જ્યારે આપણે ફર્સ્ટ ટાઈમ કરતા હોય, અને ઘણા લોકો તો એવું કે મેં 10 વાર ગીતા વાંચી, પણ જ્યારે મેં કોર્સ કર્યો ને ત્યારે પહેલી જ વાર મને ગીતા સમજમાં આવી, ભલે હું વાંચતો તો કરતો હતો. એટલે એવા પણ ફીડબેક છે, અને તમે બધાના રિપ્લાય જોઈને મને લાગે છે કે તમે બધા બી વ્યવસ્થિત, જેને કહેવાય કે કોઈને કોઈ રીતે આ જ્ઞાનના સંપર્કમાં આવેલા છો. આપણે લેનદેન કરશું. હું મારા તરફથી પણ પૂરેપૂરો પ્રયત્ન કરીશ કે મને જે મારા ગુરુ અને જે શિક્ષક તરફથી પ્રાપ્ત થયું છે હું તમને પહોંચાડી શકું. અને આપણે કૃષ્ણજી અને અર્જુન વચ્ચેનો જે વિચારોનો પ્રવાહ છે એને આપણે સ્પર્શી શકીએ. મોટા મોટા મુદ્દાઓ, 108 મુખ્ય શ્લોક છે ભગવદ્ ગીતાના, એ બધાને ટચ કરવાનો આપણે પ્રયત્ન કરશું. અને તમને ઇંતજારી થાય, પ્રેરણા થાય, તમને એમ થાય કે ના મારે વધારે ડીપ સ્ટડી કરવું છે, એના માટે તમને તૈયાર કરવા એ આ જે આપણો લેવલ 1નો કોર્સ છે એનો આપણો પર્પઝ છે. તો 18 દિવસમાં રોજે 1 કલાકમાં 1 ચેપ્ટર લેશું આપણે, અને દરેક ચેપ્ટરના મુખ્ય મુદ્દાઓ કવર કરશું. અને ક્વેશ્ચન આન્સરનો સેશન રહેશે ક્લાસ પછી, એટલે તમારે જે પૂછવું હોય પૂછી શકો છો. અને પછી ડેલી ક્વિઝ રહેશે. તમને એમ કે આ પરીક્ષાઓ આપીને થાકી ગયા, જિંદગી આખી તૈયારીમાં ગઈને હવે પાછી તમે પરીક્ષા કહો છો, ના, પણ એનું મહત્વ છે કે સિસ્ટમેટિક સ્ટડી એને જ કહેવાય કે જ્યારે તમે જે શીખ્યા હો એને તમે ખરેખર કેટલું શીખ્યા છો એ આપણે માપી શકીએ. અને ક્વિઝ બહુ બિલકુલ અઘરી નથી, તમને હું આગળ એના વિશે ક્વેશ્ચન આન્સર જે FAQ છે એમાં સમજાવીશ. તો કેટલા લેવલ છે અત્યારે? આપણે 4th લેવલ સુધી છે.
બરાબર. લેવલ 1 છે અત્યારે 18 દિવસનું. અત્યારે એક દિવસમાં એક ચેપ્ટર, પછી એક અઠવાડિયામાં એક ચેપ્ટર કરીએ આપણે. એક અઠવાડિયામાં 2 દિવસના ક્લાસ હોય, બાકીના 5 દિવસ તમને વાંચવા માટે, અને એ દરમિયાન તમે વધારે ડીપ તમને એકદમ જે છે એ ચેપ્ટર વિશે સમજાવવામાં આવે. લગભગ બધા જ જે શ્લોક છે કવર કરવાનો પ્રયત્ન કરવામાં આવે. લેવલ 3 ઇઝ ફર્ધર ડીપ સ્ટડી વિથ ધ થેમેટિક સ્ટડી, થીમ્સ ભગવદ્ ગીતાની પકડીને સ્ટડી કરવામાં આવે. લેવલ 4 ને ભક્તિ શાસ્ત્રી કહે છે. એનું ઇસ્કોનનું સર્ટિફિકેટ આવે જે આખા વિશ્વમાં માન્ય છે. કોઈ પણ ઇસ્કોનમાં જાઓ તમે ભક્તિ શાસ્ત્રી કહો, યુ કેન ગીવ લેક્ચર, તમને વ્યાસાસનનું મળી શકે છે. અને એના માટેના ઘણા બધા સ્ટેપ્સ છે. આ બધું તમને જેમ જેમ આગળ આવશે એમ શ્રદ્ધાવાન, કૃષ્ણ સેવક, કૃષ્ણ સાધક એ સમજાવશું. અને આ સ્લાઇડમાં જે સમય શકે એવા નથી, એવા બીજા 5 લેવલ છે. સો જસ્ટ ટુ બ્રીફ યુ, એકદમ સિસ્ટમેટિકલી ડિઝાઇન કરવામાં આવ્યું છે કે જેથી કરીને આપણે, કારણ કે નાઉ વી હેવ સ્ટડીડ થ્રુ વેસ્ટર્ન વે ના, લાઈક સાયન્ટિફિક વે ઓફ સ્ટડીંગ. સો સેમ વે વી ટ્રાય ટુ વી ટ્રાય ટુ સ્ટડી ભગવદ્ ગીતા. તો આ બધા એના પગલા છે. તો ફ્રી ઈ બુક છે. આ તમને કોર્સનું રિસોર્સિસ જે છે એ તમને ફ્રી ઈ બુક સર્ક્યુલેટ કરશું ગ્રુપમાં. યુ કેન કલેક્ટ ફ્રોમ ધીસ લિંક. હા, બુક્સ જે છે એ બહુ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે બુક્સ આર ધ બેસિસ. બરાબર ને. આપણે ભૌતિક જ્ઞાન મેળવવા માટે પણ ઘણી બધી બુક્સ લેતા હોઈએ, તો આધ્યાત્મિક જ્ઞાન મેળવવા માટે બુક્સ વાંચવી બહુ જરૂરી છે. અને દરેકને પોતાનો સેટ હોવો જોઈએ. બરાબર છે. તો દાખલા તરીકે આ જે સેટ છે એ તમે ઇસ્કોન મંગલુરુની વેબસાઇટ પરથી લઈ શકો છો. એમાં 3 બુકો અમે સિલેક્ટ કરી છે. પ્રભુપાદની 3 બુક છે, બહુ સરસ બુક છે. પહેલી છે ભગવદ્ ગીતા યથારૂપ. બરાબર, એ તો આપણી બેસિક છે. પછી એક બહુ સરસ બુક છે, એક અંગ્રેજ શિષ્ય હતો પ્રભુપાદનો, એને બોબ કહેવાય. એ બોબ જે છે એ પ્રભુપાદને જ્યારે મળે ને ત્યારે એમને એવા તીખા પ્રશ્નો પૂછે અને પ્રભુપાદ એના સરસ જવાબ આપે. તો એ બધું નોટ કરતો જાય. એની ડાયરીમાંથી આ પૂર્ણ પ્રશ્નો અને પૂર્ણ ઉત્તરો, એની આ બુક બની છે. અદ્ભુત છે. મારી અને મારા એકલાની જ નહીં, ઘણા બધા લોકો જે છે, લાખો લોકોને જેને કહેવાય ને કે આધ્યાત્મિક જીવનમાં લઈ આવનારી આ બુક છે. મેં પણ સૌથી પહેલી આ બુક વાંચી હતી. સો આનો સેટ છે. પછી છે આત્મ સાક્ષાત્કારનું વિજ્ઞાન, સેલ્ફ રિયલાઇઝેશન, સાયન્સ ઓફ સેલ્ફ રિયલાઇઝેશન. તો આ 3 પુસ્તકોનો સેટ છે ને સાથે માળા આવે છે. માળા કેમ કરવી જોઈએ, શું કામ કરવાની, કેવી રીતે કરવાની, એનું શું ફાયદા છે, શું એના દ્રષ્ટિકોણ છે. તો એ માળા જે છે એ માળા એની સાથે આવે છે. તો આ 4 વસ્તુ જે છે એનો સેટ છે. 600 રૂપીસમાં તમે લઈ શકો છો. કશું જ કમ્પલસરી નથી આપણા કોર્સમાં. બધું જ જે છે એ મરજિયાત છે. પણ જ્યારે સિસ્ટમેટિક સ્ટડી કરવા જ બેસીએ તો સાથે એના સાધનો હોય તો આપણને બહુ જ એનાથી ફાયદો થાય. ઓકે, તો શ્રી રાધા ગોવિંદને ફરીથી પ્રણામ કરીએ. બહુ સરસ એમને સજાવેલા છે. વોટ્સએપમાં જે નંબર છે એ આ પ્લેટફોર્મ માટે જ યુઝ કરવાના છે. પર્સનલ કોઈ વસ્તુ, કોઈ પણ બિઝનેસ કે એના માટે કરવાના નથી. અગર કોઈ કરે તો એની પર પગલાં લેવામાં આવે. કારણ કે હવે અમે 6 લાખનો અમારો સમુદાય થયો. બરાબર, 6 લાખથી વધારે લોકોનો. એટલે અમુક વાર આવા ઇન્સિડન્ટ્સ બન્યા છે, એટલા માટે આ કોડ ઓફ કન્ડક્ટ શેર કરવો પડે છે. મોટાભાગના લોકો જે છે કે પ્યોર પર્પઝ સાથે આવે છે, એટલે એવો કોઈ ઇસ્યુ છે નહીં. ટીચર્સ અને એડમિન્સનો ઇન્ટ્રોડક્શન. તો હું સૌથી પહેલા મારો પરિચય તમને બધાને આપી દઉં. મારું નામ ધર્મેશ્વરા કૃષ્ણદાસ છે. આ મારું ઇનિશિયેટેડ નામ છે. દીક્ષા વખતે નામ આપે એ મારું નામ છે. મારા ગુરુ મહારાજ શ્રી જયપતાકા સ્વામી મહારાજે મને આ નામ આપ્યું છે. મારું સાંસારિક નામ છે ધર્મેશ રાવલ. હું વડોદરામાં રહું છું અને એક ઇન્ડિયન મલ્ટીનેશનલ કંપનીમાં હું સિનિયર ડેપ્યુટી જનરલ મેનેજર તરીકે સેવા આપી રહ્યો છું. મારી સાથે જેટલા પણ મેં તમને કીધું કે 100થી વધારે ક્લાસ ચાલે છે અને લગભગ 550 જેટલા વોલિયન્ટર્સ છે. અહીંયા ઘણા બધા વોલિયન્ટર્સ પણ છે, એડમિન્સ છે, કોહોસ્ટ છે. એ બધા જે છે એ બધા જ પોતપોતાના ક્ષેત્રમાં કાર્ય કરી રહ્યા છે, પોતાનું પ્રદાન આપી રહ્યા છે અને અહીંયા નિસ્વાર્થ ભાવે નિઃશુલ્ક સેવા આપી રહ્યા છે. વી આર નોટ, ધેર ઇઝ નો કોસ્ટ, કારણ કે આ તો ભગવાનનું જ્ઞાન છે ને, એમાં કેવી રીતે કાંઈ કોસ્ટ લઈ શકાય. ઇનફેક્ટ આ કરતા આપણું આત્મ રિયલાઇઝેશન થાય, આપણને પણ જેને કહેવાય કે આનંદ મળે. અને ભગવાન 18મા ચેપ્ટરમાં આપણને સમજાવશે કે મારું જ્ઞાન જે ફેલાવે છે મને ખૂબ પ્રિય છે. તો આ મારો પરિચય છે. સાથે હું મનદીપ પ્રભુને વિનંતી કરું, પ્રભુ તમારો પરિચય આપશો અને બીજા જે આપણા એડમિન્સ જે છે એમને વિનંતી કરીશ કે એમનો પરિચય આપે, કારણ કે એ તમને ભવિષ્યમાં કાંઈ પણ કામ હોય તો તમને હેલ્પ કરી શકે. યસ મનદીપ પ્રભુ. હરે કૃષ્ણ બધાને. મારું નામ મનદીપ છે. હું જુલાઈ 2021 થી આ ઇસ્કોનની ઓનલાઈન ટ્રેનિંગમાં જોડાયેલો છું અને ધર્મેશ પ્રભુના પ્રેરણાના કારણે હવે હું એડમિનની બધાની સેવા પણ આપી દઉં છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ મનદીપ પ્રભુ. એ અમારા ગુજરાતી ભાષાના લીડ એડમિન છે. આપણે 12 ભાષાઓ છે ને તો એમના લીડ એડમિન છે. યસ, હુ એલ્સ કેન પ્લીઝ ઇન્ટ્રોડ્યુસ? યસ, અમિતાજી, કેન યુ ઇન્ટ્રોડ્યુસ?
હરે કૃષ્ણ. મારું નામ ગીતા છે. હું ગુજરાતીમાં જુલાઈ થી જે બેચ ચાલુ છે ત્યાંથી જોઈન થયેલી છું અને અત્યારે લેવલ 3 કરી રહી છું. આ કોર્સમાં જોડાયા પછી જીવનનો ધ્યેય જ બદલાઈ જાય છે અને કહેવાનું એ કે આપણું કર્તવ્ય શું છે જીવનમાં એ ખબર પડે છે ભગવદ્ ગીતા વાંચ્યા પછી અને આ કોર્સ કર્યા પછી. એટલે મારે બધાની રિક્વેસ્ટ એ જ છે કે તમે જોઈન થયા છો તો બધા 18 દિવસ કમ્પ્લીટ કરજો, તો જ તમને ખ્યાલ આવશે કે જીવન કેવી રીતે જીવવું જોઈએ અને કેવી રીતે જીવનમાં આગળ આપણે વધી શકીએ, સેવા કરી શકીએ ભગવાનની, એ તમને ખ્યાલ આવશે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ. દીપ્તિ માતાજી હરે કૃષ્ણ. અમરીશ પ્રભુ હરે કૃષ્ણ. યુ કેન બ્રીફ શોર્ટલી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ સર્વેને. મારું નામ ડોક્ટર દીપ્તિ પંડ્યા છે. હું જસદણથી બિલોંગ કરું છું અને ઇસ્કોન બેંગલુરુ સાથે હું છેલ્લા 1.5 વર્ષથી જોડાયેલી છું અને હું તમને બધાને એ જ કહેવા માંગુ છું કે આ સરસ મજાનો કોર્સ ચાલુ કર્યો છે આપણે નામા નિષ્ઠાદાસ પ્રભુએ અને ઘણો ધર્મનું કરી દેવું એ મળશે. તો તમે બધા રેગ્યુલર એટેન્ડ કરજો અને ગમે એક ક્વેરી હોય ક્વિઝ રિલેટેડ કે એવી તો મારો નંબર ગ્રુપમાં છે જ તે તમે મને પર્સનલ કે ગ્રુપમાં મેસેજ કરી અને તમારી સોલ્યુશન હું કરવાની ટ્રાય કરીશ. બરાબર. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. યસ અમરીશ. હરે કૃષ્ણ પ્રભુજી. હા, હું અમરીશ બોલું છું. હું પ્રોપર તારાપુરમાં રહું છું અને MR તરીકે ફિલ્ડમાં કામ કરું છું. મારું ફિલ્ડ વર્ક હોય છે. છતાં પણ આ કોર્સ ઓક્ટોબર 2021 થી હું જોઈન થયેલો છું કોરોના વખતથી અને આ જોઈન કર્યા પછી પોતાના માટે પણ સમય કાઢતો થયો છું અને આ રીતે અલગ અલગ ક્લાસીસને જોઈન કરીને એડમિન તરીકે પણ કામ કરતા રહ્યા છે. તમને કોઈ જો ક્વિઝમાં કે એમાં પણ તકલીફ પડે તો 6 નંબર કે આગળ લેવલ 2 પણ ભવિષ્યમાં જોઈન કરવું હોય અને તમારે કઈ તકલીફ પડે તો તમે કોન્ટેક્ટ કરી શકો છો અને ઘણો બધો બદલાવ તમારા જીવનમાં પણ આવશે. ઘણાને શરૂઆતમાં પણ અનુભવ થશે, 2-4 દિવસ જશે તો કે ના ખરેખર આનાથી ફેર પડે જ છે આપણા લાઈફમાં. એટલે તમે બધા કન્ટિન્યુ 18 દિવસ પૂરા કરો અને આગળ લેવલ 2 પણ જોઈન કરો એવી અપેક્ષા રાખું છું. હરે કૃષ્ણ સર્વને. થેન્ક યુ પ્રભુ. સો ઝૂમ ક્લાસમાં શું કરવું? સુતા ક્લાસ ન ભરવો. જો આપણો સ્કૂલના ક્લાસ કોરોનામાં હતા તો બધા ટીચરો કે વિડીયો ઓન રાખો, વિદ્યાર્થીઓએ સુતા કે આમ કરતા નહીં કરવું. બરાબર. તો આ તો સ્પિરિચ્યુઅલ જ્ઞાન છે આપણું. તો એ સ્પિરિચ્યુઅલ નોલેજ માટે તો થોડું ડેકોરમ જોઈએ ને. અહીંયા બધા પ્રભુજીઓ માતાજીઓ હોય, કપડાં પણ વ્યવસ્થિત પહેરીએ. બરાબર. પોસ્ચર વ્યવસ્થિત હોય એ જરૂરી છે. અને કાંઈ પણ હોય તો તમે હાથ ઊંચો કરી શકો છો. કંઈ પણ ક્વેરી હોય તો સૌથી પહેલા મને પૂછજો. હું તમને ક્લાસ પછીનું આપણું જે સેશન હોય ક્વેશ્ચન આન્સર, મારો પૂરો પ્રયત્ન રહેશે કે તમારા બધા પ્રશ્નોના હું જવાબ આપી શકું. અને આપણા ગ્રુપમાં જે બી એડમિન છે, કોહોસ્ટ છે અહીંયા આગળ, એ બધાના તમે કોન્ટેક્ટ કરી શકો છો અગર ઇન કેસ તમને ક્યારેક ક્લાસમાં પૂછવાની સંકોચ હોય અથવા કંઈ તકલીફ હોય. ઇવન હું પણ હંમેશા તમારા માટે અવેલેબલ છું. આ સેવા મારા માટે બહુ મોટી છે અને હું ભગવાનની કૃપા સમજુ છું કે મને આ સેવા પ્રાપ્ત થઈ છે. વોલેન્ટિયર ચેટ સપોર્ટ છે સવારના 6 AM થી રાતના 12 વાગ્યા સુધી. એનો ઉપયોગ કરી શકો છો. જો તમને આમાંથી ના થાય તો વેબસાઇટ પર ફોરમ છે, ઇસ્કોન મંગલુરુની વેબસાઇટ પર, એ કરી શકો છો. કાંઈ ના થાય તો ટેમ્પલના પ્રેસિડેન્ટ છે નામા નિષ્ઠા પ્રભુ, એમને મેલ કરી શકાય છે. પણ હું આશા રાખું છું કે કદાચ પહેલા જ કે બીજા સ્ટેપમાં તમારો જે બી પ્રશ્નો હોય એમનું સોલ્યુશન થઈ શકશે. તમારે ત્યાં સુધી કદાચ જવાની જરૂર પડે નહીં. ઘણા બધા લોકો કોર્સ કરવા દરમિયાન અથવા પૂરો કરે દરમિયાન સહયોગ આપવા માંગતા હોય છે. શ્રી રાધા ગોવિંદ જે છે ઇસ્કોન મંગલુરુમાં અત્યારે એક ભાડાનું મકાન છે, એમાં અત્યારે સ્થિત છે અને એક મંદિર બનાવવાનું એમાં અત્યારે એક પ્રોજેક્ટ ચાલી રહ્યો છે. તો એમાં અથવા તો બીજા કોઈ પણ નાની મોટી જે સેવા હોય એમાં તમે પ્રદાન કરી શકો છો. જો કરવું હોય તો એની લિંક્સ જે છે પ્રેઝન્ટેશનમાં છે. પણ હા, આપણા કોર્સમાં કશું કમ્પલસરી છે નહીં અને ક્યારેય કોઈ જે છે અમારી સાઈડથી SMS કે એવું કંઈ એના માટે આવશે નહીં. કારણ કે આપણું ગ્રુપ જે છે મોટું થઈ ગયું છે, લાખો લોકો આવી ગયા, એટલે અમુક લોકો એના નંબર યુઝ કરીને અને SMS ને બધું કરે છે. તમને બધાને ખાસ કહી દઉં, ઇસ્કોન મંગલુરુ તરફથી ક્યારેય કોઈ મેસેજ કરવામાં આવતો નથી ડોનેશન માટે કે કોઈ ઓર્ગેનિક પ્રોડક્ટ વેચવા માટે કે એના માટે. સો આવો કંઈ મેસેજ આવે તો પ્લીઝ રિપોર્ટ અસ સો દેટ વી કેન પ્રોપરલી એડ્રેસ ધોઝ ઇસ્યુઝ. એટલા માટે કે જે પર્પસ માટે આપણે અહીંયા ભેગા થયા છીએ એ માટે કરી શકીએ. અને કોઈને પણ ડોનેશન કરવું હોય તો એકાઉન્ટ ડિટેલ્સ જે છે એ આપવામાં આવશે. ઇન્ટરનેશનલ માટે
અને ડોમેસ્ટિક માટે બંને માટે અલગ અલગ બેંક છે. અને પ્લીઝ ટીચરનો કોન્ટેક્ટ કરો, કાંઈ પણ તમારી આવી ઈચ્છા હોય તો. ડુ નોટ ગેટ મિસગાઈડેડ. શ્રી શ્રી રાધા ગોવિંદ કી જય. નેક્સ્ટ પોઈન્ટ છે કે અમારી એક યુટ્યુબ ચેનલ છે, હજારો લોકો એના મેમ્બર છે. આ બધા જ વિડીયો એમાં અપલોડ કરવામાં આવશે. અને તમે જૂના પણ લગભગ 3000થી વધારે વિડીયોઝ અલગ અલગ પર્સનાલિટી ડેવલપમેન્ટ અને સ્પિરિચ્યુઅલ આસ્પેક્ટ્સ, ઇવન સોશિયલ આસ્પેક્ટ, સો મેની ભજન્સ, બધું ત્યાં અપલોડેડ છે. તો તમે ત્યાં આ ચેનલને સબસ્ક્રાઇબ કરશો તો તમને હંમેશા જે નવા એમાં અપડેટ્સ હતા એ તમને મળતા રહેશે. તો તમે એને વિઝિટ કરી શકો છો. ફેસબુકનું પેજ છે, એમાં અમારા બધા જ નવા અપકમિંગ જે એડવેન્ચર્સ છે, જે બી કોર્સિસ છે, એની માહિતી આવે છે. પ્લીઝ સબસ્ક્રાઇબ અવર પેજ. ડેલી ક્વિઝ ભરવાનું આ વેબસાઇટ છે. વી વિલ ટ્રાય ટુ કવર ઇટ સેપરેટલી લેટર. તમે આ વેબસાઇટ પર જઈ અને યુ કેન લોગ ઇન અને ગુજરાતી લેંગ્વેજ સિલેક્ટ કરી અને ખાલી તમારે એમાં આઈ થિંક ઈમેલ આઈડી આપવાનું છે અને તમારું રજિસ્ટ્રેશન થાય છે. બુક્સ પરચેસ કરવી હોય તો સેપરેટ જે મેં તમને બતાવ્યું એ આપણી લિંક છે, એમાં બુક્સ પરચેસ થઈ શકશે. બેસિકલી ભગવદ્ ગીતાની જે છે એને સિસ્ટમેટિકલી સ્ટડી કરવો કેમ જરૂરી છે? કોઈ હાથ ઊંચો કરશે? વી કેન ટોક. યસ, જયદીપ જોશી. યુ કેન અનમ્યુટ જયદીપ જોશી. પ્રભુ, કે સિસ્ટમેટિક સ્ટડી કરવો કેમ જરૂરી છે? શું કામ આપણે નહીં કરવાનો? હરે કૃષ્ણ 1, હરે કૃષ્ણ 2, 3, 4, 5. ઓકે, એનીબડી એલ્સ વોન્ટ્સ ટુ સ્પીક? સિસ્ટમેટિક સ્ટડીની શું જરૂર છે? કેમ વાંચી નહીં જવાની એમ જ એકલા બેસીને? બોલો. યસ, કૃષ્ણા મેવાડાજી. હરે કૃષ્ણ. હા, શ્લોક તો આપણે બોલીએ. હા, છેલ્લે આપણે ચોક્કસ બોલીએ. યસ, રશ્મિ દેસાઈજી, સિસ્ટમેટિક સ્ટડીની શું જરૂર છે? હરે કૃષ્ણ પ્રભુજી. હા, હરે કૃષ્ણ. આ ગીતા છે એ મુખ્યત્વે તો અર્જુન અને કૃષ્ણનો સંવાદ છે અને કૃષ્ણના મુખ્યથી કહેવાયેલી છે. અને આ જ્ઞાન છે એ ગુરુ પરંપરા દ્વારા ઉતરેલું છે. એટલે ગુરુ સિસ્ટમેટિક સ્ટડી કરવાનો શું જરૂર છે ગીતાનો? સિસ્ટમેટિક એટલા માટે કે ક્યાંય પણ વચ્ચેથી છૂટવું ના જોઈએ, કારણ કે 700 શ્લોકની અંદર જીવનના જે મુશ્કેલીઓ, મોહ કે શંકા કે જે છે એ દૂર થઈ જાય છે. એટલે ઓકે, થેન્ક યુ. યસ, ટુ એન એક્સટેન્ટ યુ આર રાઈટ. સિસ્ટમેટિક સ્ટડી ઇઝ હેલ્પિંગ અસ ટુ સિસ્ટમેટિક ઇમ્પ્લિમેન્ટેશન. આપણા જીવનમાં આપણે એને સિસ્ટમેટિકલી ઇમ્પ્લિમેન્ટ કરીએ અને આપણા જે શંકાને હોય એનું બધાનું સમાધાન થઈ જાય. સો હવે આપણે એક ઇમ્પોર્ટન્ટ પાર્ટ કરીશું. જો આપણે ભગવાન તરફ એક ડગલું ભરીએ ને તો ભગવાન આપણી તરફ 10 ડગલા ભરે છે. રાઈટ? આપણે કંઈક કમિટમેન્ટ આપીએ તો સામે ભગવાન આપણને અનેક ગણું શક્તિ આપે છે કમિટમેન્ટને નિભાવવાની. રાઈટ? એ કમિટમેન્ટમાં આગળ વધવાનું જ્ઞાન આપે, એ કમિટમેન્ટમાં આગળ વધવાની પ્રેરણા આપે. બરાબર ને? તો આપણે એક આજે સાથે આપણે બધા એક સંકલ્પ લઈશું કે આપણે આ ક્લાસ જે છે એ રિલિજિયસલી, સિન્સિયરલી એટેન્ડ કરીશું. અને એ સંકલ્પની શક્તિ આપણને જરૂર, કારણ કે આપણે બધા બિઝી છીએ. રાઈટ? ઇટ્સ વેરી ઇઝી ટુ ગેટ ડિસ્ટ્રેક્ટેડ. પણ સંકલ્પ લીધો હોય તો એ ચોક્કસ શક્ય છે કે આપણે કરી શકીએ. ઘણી વાર એમ થાય કે ઓનલાઈન જોઈ લઈશું, પણ એવું કરતા કરતા પછી ભેગું થઈ જાય. પછી તમે 1 દિવસ, 2 દિવસ, 3 દિવસ અને પછી એટલું બધું ભેગું થઈ જાય કે તમે જોઈ જ ના શકો. ઇટ્સ નોટ પોસિબલ. અને અધરવાઇઝ ઓલ્સો આ જ્ઞાન જે છે સ્પિરિચ્યુઅલ જ્ઞાન છે. બરાબર? સ્પિરિચ્યુઅલ જ્ઞાન જે છે જ્યારે તમે 1 to 1 જ્યારે લો તમે, તો એને વધારે સારી રીતે ગ્રહણ કરી શકાય. તો આપણે આ પ્રણામ મંત્ર બોલીને એક સરસ સંકલ્પ લેશું, સાથે આપણી યાત્રા કરશું. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમઃ ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામી ઇતિ નામિને. નમસ્તે સારસ્વતી દેવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભો નિત્યાનંદ
શ્રી અદ્વૈત ગદાધર શિવાસાદિ ગૌર ભક્તવૃંદ. ઓકે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. હવે આપણે પ્રતિજ્ઞા લેવાની છે. પ્રતિજ્ઞા લેવાની છે કે આપણે આ કોર્સને સરસ રીતે 18 દિવસ સંપૂર્ણતાથી આપણે એટેન્ડ કરીશું. તો એ પ્રતિજ્ઞા લેવાથી આપણે એક ડગલું ભરીશું આગળ, ભગવાન આપણને 10 ડગલા આગળ વધીને મદદ કરશે. તો બધાને વિનંતી છે કે જનરલી તો અમે બધાને અનમ્યુટ નથી કરતા, અમે એક જ વ્યક્તિ એની પાછળ રિપીટ કરે છે, પણ જસ્ટ ફોર ધ સેક ઓફ ચેન્જ પ્રભુ વી કેન અનમ્યુટ ઓલ, વી વિલ ટ્રાય ટુ ડુ ઓલ ટુગેધર. હું બોલીશ પહેલી વાર અને તમારે પાછળ બોલવાનું છે. હરે કૃષ્ણ મંદિર પ્રભુ. યસ, અનમ્યુટ કર્યા છે અને તમે ગુજરાતી પ્રતિજ્ઞા છે એને પ્રેઝન્ટ કરી શકો. તો આપણે પ્રતિજ્ઞા લઈએ સાથે. ઓકે. કૃષ્ણ. ઓનલી few people are making. Okay, I am starting. ચાલો. હું ભગવદ ગીતાના તમામ 18 દિવસના વર્ગોમાં નિયમિત હાજરી આપવાનો છું. શ્રી રાધા ગોવિંદ આશીર્વાદ સાથે કરી શકો છો. સંકલ્પ લઈ રહી છું. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે રામ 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 હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે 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 રામ હરે હરે બસ બસ હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ જે કરવું. ઓકે, ચાલો. સો વી ગો ટુ નેક્સ્ટ. પ્રભુ, નેક્સ્ટ લાસ્ટ પોઈન્ટ કોમન એફએક્યુ છે કે મેં આ કોર્સમાં રજીસ્ટર કર્યું છે અને વોટ્સએપ ગ્રુપમાં મારે તો કંઈ પ્રશ્ન પૂછવો હોય તો બી એલાઉ નથી, તો શું કરવાનું? તો તમે ક્વેશ્ચન આન્સર સેશનમાં પ્રશ્ન પૂછી શકો છો અથવા એડમિનને પૂછી શકો છો. બરાબર. નેક્સ્ટ. આ ફ્રી કોર્સ છે તો એ બુક ખરીદવાની શું જરૂર છે? બરાબર. ઓકે, કંઈ કમ્પલસરી કશું નથી, પણ તમારે જો બાય કરવી હોય તો આ જે લિંક છે એ ગ્રુપમાં આપવામાં આવશે. તમે એના ઉપરથી આ જે આખો સેટ છે એ બાય કરી શકો છો. નેક્સ્ટ પ્રભુ. સર્ટિફિકેટની શું જરૂર છે? મારે શું કામ સર્ટિફિકેટ જોઈએ? રોજ ક્વિઝ ભરવાની ને આ બધું શું કામ કરવાનું? આપણે ઘણા બધા સર્ટિફિકેટ આપણા પ્રોફેશનલી ને મટીરિયલી લીધા હશે, પણ એક આધ્યાત્મિક સર્ટિફિકેટ તો લઈ જુઓ. એક આધ્યાત્મિક સર્ટિફિકેટ મારા જીવનમાં હોય તો એનું કેટલું બળ છે એ જેની પાસે છે એને પૂછો. લોકો 10 વાર સર્ટિફિકેટ લે છે આરી, બીકોઝ ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. સો પ્લીઝ consider it as important as any professional certificate. Next. ડિફિકલ્ટ કેટલી હશે એક્ઝામ? ક્વિઝ બિલકુલ ડિફિકલ્ટ નથી. તમે સરળ રીતે સારી રીતે ક્લાસ ભરશો તો પૂરેપૂરા માર્ક્સ તમે લઈ શકો છો. એટલી સરળ ક્વિઝ છે અને મલ્ટિપલ એટેમ્પ છે પાછા. એવું નહીં કે ચલો એકાદ ખોટો પડે ફરીથી મારે એટેમ્પ કરવો છે. ઇટ ઇઝ અલાઉડ. નેક્સ્ટ પ્રભુ. 80% માર્ક્સ છે પણ ઇટ ઇઝ વેરી ઇઝી. નેક્સ્ટ પ્રભુ. હા,
મને તો આ ઇન્ટરનેટ ઝૂમ ઓનલાઈન ખબર નથી, ઘણા બધા આપણા સિનિયર સિટીઝન્સ છે, તો એમાં શું કરવું? ક્યાંય વાંધો નહીં, આપણે જે આ બધી સેવા છે એના માટે ઘણા બધા આપણા સેવકો છે, એડમિન્સ, કોહોસ્ટ, એ બધા જે છે એમાં હેલ્પ કરશે. નેક્સ્ટ પ્રભુ. મેં તો કોઈ દિવસ ભગવદ્ ગીતાનો ક્લાસ ક્યારેય કર્યો નથી, અને ઓનલાઈન તો એમ પણ નહીં. સો મને શું ખબર પડશે ભગવદ્ ગીતામાં? કાંઈ વાંધો નહીં, આપણો કોર્સ જ બિગિનર માટે છે, બરાબર? કાંઈ કોરી સ્લેટ હોય ને તોય કાંઈ વાંધો નથી, એમાં સરસ રીતે લખી શકાય, બરાબર? સો પ્લીઝ ડોન્ટ માઇન્ડ, કોઈ પણ બેકગ્રાઉન્ડ હોય, કોઈ પણ રીતે તમારી લાઈફસ્ટાઈલ હોય, એઝ ઇટ ઇઝ યુ કેન ગો હેડ. નેક્સ્ટ પ્રભુ. હું આ પ્રોગ્રામ માટે એલિજિબલ છું કે નહીં મને શી ખબર પડે? મેં ક્યારેય કોઈ સ્પિરિચ્યુઅલી એન્ડેવર જ નથી કર્યું. તો મારે વચ્ચેથી કોર્સ છોડવો હોય તો છોડી શકાય. હા, તમે સ્વતંત્ર છો, પણ તમે મને ખાતરી છે કે તમે એકવાર શરૂ કરશો તો તમને એટલો મજા આવશે, એટલો આનંદ આવશે કે તમે આ જરૂર પૂરો કરશો અને આગળના લેવલોમાં ભાગ લેશો, અને ભગવાન પોતે જ તમને આમાં મદદ કરશે. નેક્સ્ટ પ્રભુ. ઓકે, ડાઉટ હોય તો શું કરવું? ક્વિઝમાં તમે ક્વેશ્ચન આન્સર સેશનમાં પૂછી શકો છો, એડમિનને, કોહોસ્ટને પૂછી શકો છો, વોલેન્ટિયર ચેટ સપોર્ટમાં પૂછી શકો છો, વેબસાઇટ ફોરમમાં પૂછી શકો છો, અને નામ નિષ્ઠાદાસનું અલ્ટિમેટલી ઈમેલ આઈડી છે. આઈ હોપ કે ફર્સ્ટ 2 સ્ટેપમાં તમારું સોલ્યુશન આવી જશે. નેક્સ્ટ પ્રભુ. ઓકે, બહુ બધા રિસ્ટ્રિક્શન હોય, ભગવદ્ ગીતા અમુક લોકો લેતા નથી, સાંભળતા નથી. કેમ? તો કે મારે જીવનમાં બધું બદલાઈ જવું પડે, હું આમ કરું છું, તેમ કરું છું, મને એમ લાગે છે કે એના સાથે ભગવદ્ ગીતા સ્ટડી ના કરી શકાય. નથિંગ. આ લેવલ 1 ના કોર્સમાં કોઈ જ રિસ્ટ્રિક્શન નથી, બરાબર? તમે ગમે તમારી લાઈફસ્ટાઈલમાં રત્તી ભાર ચેન્જ કર્યા વગર પણ તમે આ ભગવદ્ ગીતાનો સ્ટડી કરી શકો છો. નેક્સ્ટ. ઓકે, સો વી હેવ ફિનિશ. સો નાઉ એટ ધ એન્ડ વી વોન્ટ ટુ હેવ અ બ્રેકઆઉટ રૂમ્સ. પ્રભુ અનશેર કરી દો તમારું. by the end we are around 80, so I would request we can break up into the 8 or 10 rooms, and we can have interaction. Actually તમારી અપેક્ષાઓ નોંધવી છે. કોર્સનું જો પહેલા ઓરિએન્ટેશન ડેનો જે કન્ટેન્ટ છે પૂરો થઈ ગયો છે, કોઈને કાંઈ કામ હોય, અર્જન્ટ હોય તો જઈ શકે છે, પણ અમારે 5 થી 7 મિનિટની અંદરનો કંઈક સેશન કરવો છે કે જેમાં આપણે નાના નાના ગ્રુપમાં વહેંચાઈ જઈએ, અને તમારી જે એક્સપેક્ટેશન્સ હોય એ અમારા વોલેન્ટિયર્સ હોય એ નોંધી લે, તો અમે એને એડ્રેસ કરવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશું. તો આવો એક અમારો પ્રયાસ છે. તો એ માટે અમે નાના નાના ગ્રુપ્સમાં વહેંચવાનો પ્રયત્ન કરીએ, અને દેન વી કેન ગેટ યોર ઇનપુટ્સ. અમારા વોલેન્ટિયર્સ જે છે એ આ ઇનપુટ લઈ અને જે છે એ અમને આપશે, તો અમે એને ફર્ધર જેને કહેવાય કે એને આગળના 18 દિવસમાં એનો ઉપયોગ કરવાનો પ્રયત્ન કરીશું. સો maybe whoever. Okay, Mandeep Mehta Prabhu, you have to leave. Please leave. No problem. We will see. Hare Krishna Prabhu. Hare Krishna Prabhu. So thank you very much Prabhu. You can proceed. I understand CV Vyas Prabhu ની તબિયત એવી છે. So I pray for him, and please you proceed. Okay Prabhuji. Hare Krishna. Hare Krishna. So I am allocating the groups. Atul Prakash, Bela Shah, ભૌતિક જી, ભાવનાજી, ભૂમિજી, બિંદુજી, અને ચંદ્રકાંત ભટ્ટજી, અને દર્શનાજી, દિવ્યજી, મેહુલ કુમાર, ડોક્ટર મેહુલ કુમારજી, એકતાજી, આ બધાનું એક ગ્રુપ છે. પછી બીજું ગ્રુપ છે, ધીસ ઇઝ અસાઇન. ઓકે, બીજું ગ્રુપ છે હાઉ ટુ અસાઇન. ધીસ ઇઝ રૂમ 1. સો નાઉ રૂમ 2. રૂમ 1 માં અમરીશ પ્રભુ છે. રૂમ 2 we will assign to અમિતાજી. So we have ગીતા સિસોદિયા, ઘનશ્યામ તલપાડાજી, હર્ષદા પરમારજી, હેતલ રાણાજી, હિરેન પટેલજી, જગદીશજી, જલ્પાજી, જનક અને જાનકીજી. So this is group 2. જાનકી, ભાવેશજી, 2 જાનકીજી છે. I don't know આપણા જૂના પાર્ટિસિપન્ટ કોણ છે, but it's all right. Room 3 we will have Bina P. Shah, Paresh Shah Prabhu. Hare Krishna. Paresh Shah Prabhu, you are volunteer. So we have Jaideep Joshi, Janvi Rana, Kaksha Mewara, Kamlesh Dave, Kinjal Patel, Kirit ji, Krishna Seladiya ji,
તો આ જે છે ગ્રુપ 3 છે. ગ્રુપ 4 જે છે એમાં વી હેવ દીપ્તિ પંડ્યાજી. દીપ્તિ માતાજી, ધીસ ગ્રુપ યુ હેવ ટુ લીડ, અને ઇનપુટ લઈ લેજો કે એમની એક્સપેક્ટેશન શું છે. લવ બારોટ, મનીષજી, મોનાજી, નિલેશજી, નિર્મલાજી, વી હેવ નીતિન પરમારજી, પિયુષજી, પૂજાજી, પ્રવીણ આસરજી, પ્રવીણસિંહ ચંપાવતજી અને રાજેશજી. આટલા જે છે આપણે રૂમ નંબર 4 છે. રૂમ નંબર 5 માં વી હેવ ઓકે, શોભા માતાજી, હરે કૃષ્ણ. તમારે આ ગ્રુપ લીડ કરવાનું છે. પ્રભુજી, બેલા શાહ માતાજી છે ને, એ પણ સિનિયર વોલેન્ટિયર છે. ઓહો, એમાં અમારી બેચમાં સેવા આપે છે. બેલા શાહ માતાજી એમને મેં ક્યાંક એલોકેટ કર્યા માતાજી. હા ને? ઓકે, ઠીક છે. હા હા, ઓકે. તો ઓકે, આઈ હોપ મેં બધાને એલોકેટ કર્યા છે. લેટ મી સી. રૂમ બ્રેક થાય છે, પ્લીઝ નોટ કરજો. હરે કૃષ્ણ. યુ હેવ ટુ જોઈન ધ બ્રેકઆઉટ રૂમ. જેને બી રૂમ્સ ના આવ્યા હોય, પ્લીઝ તમે બ્રેકઆઉટ રૂમમાં જોઈન થાજો. રૂચાજી, બેલા શાહજી, રાજેશજી, તમે કોઈ રૂમમાં ગયા નહીં? તમને કોઈ રૂમ નથી આપ્યો? ઐશ્વર્યાજી, નીતિન પરમારજી, રાજેશજી, તમને કોઈ રૂમ એલોકેટ નથી થયા? ડોક્ટર દીપક પટેલજી, ચાલો હું જ લખી લઉં તમારું. લેટ મી સ્ટાર્ટ વિથ ડોક્ટર દીપક પટેલજી. હરે કૃષ્ણ દીપકજી. હરે કૃષ્ણ દીપકજી. હેલો, હા, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ દીપકજી, ક્યાંથી બોલો છો તમે? હું સિલવાસથી બોલું છું. સિલવાસથી બોલો છો, તો તમારી શું થોડું લેટ થઈ ગયું મારે. કશો વાંધો નહીં. તમારે શું એક્સપેક્ટેશન છે આપણા કોર્સમાંથી, થોડું જણાવી શકશો? ના, એ જ કે આપણે ભગવદ્ ગીતા વિશે જાણવા મળે. અચ્છા, ભગવદ્ ગીતા વિશે જાણવું છે, એ તમારો ઇન્ટેન્ટ છે, બરાબર ને? કારણ કે આપણો એક જે શું કે મૂળભૂત ગ્રંથ છે, આપણે એના વિશે જાણવું જોઈએ એટલા માટે. ઓકે, તો સેલવાસથી છો તમે અને તમારે જાણવું છે ભગવદ્ ગીતા શું છે. બરાબર. ઓકે, થેન્ક યુ. સો હા, ભૂમિજી, હરે કૃષ્ણ. ભૂમિજી, ask to unmute. Can you unmute yourself or I have to ask you to unmute? Ask to unmute. હા, હરે કૃષ્ણ ભૂમિજી.
1 2 3 4 चंद्रकांत भट्ट जी हरे कृष्णा. કિંજલ પટેલ જી હરે કૃષ્ણ. લલિત કુમાર પ્રભુ તમને તો મારે ગ્રુપ કોર્ડિનેટર બનાવવાના હતા. આઈ ડોન્ટ નો. ભૂમિજી હરે કૃષ્ણ. વાય યુ આર નોટ એબલ ટુ અનમ્યુટ? જે ગ્રુપ પાછું આવી ગયું હોય મને આશા છે કે એમને બધું કલેક્ટ કરી લીધા છે ડેટા. જગદીશજી હરે કૃષ્ણ. હા, હેન્ડ રેસ કર્યો છે દીપક પટેલજી. કઈ કામ છે બોલો ને. તમે અનમ્યુટ નથી કરી શકતા. વોટ ઇઝ ધ પ્રોબ્લેમ? હા સર, તમારા તરફથી ડિસેબલ છે કે પાર્ટિસિપન્ટ અનમ્યુટ નહીં કરી શકે, હા, એટલા માટે લોકો બોલી નથી શકતા. લેટ મી. પણ હું બધાને પેલું અનમ્યુટ કરવાનો કમાન્ડ મોકલી રહ્યો છું. અચ્છા, ખબર નહીં, બાકી પોતાની રીતે અનમ્યુટ નથી કરી શકતા એ લોકો. હા, એટલે હું બધાને એક એક કરીને કમાન્ડ આપી રહ્યો છું, છતાં પણ ઓકે, રિસ્પોન્સ બની શકે. બની શકે. ઓકે, તમે શું કરો છો બાય પ્રોફેશન દીપકજી? આઈ હેવ ટુ અગેન અનમ્યુટ. સો okay, now you can unmute yourself.